ओके, तो આપણે મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ. જિગ્નેશ પ્રભુ. ઓકે. તો આજના 7મા દિવસે પણ શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું અને હાર્દિક સ્વાગત કરું છું. હરે કૃષ્ણ બધાને. આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ અને મંગલતાને વધાવીએ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण माताजी. हरे कृष्ण प्रभु. जिग्नेश प्रभु ने पोस्ट बनावना छे जी. ओके, तो આજનો જે અધ્યાય છે અધ્યાય 7 આપણે એક પડાવ ભગવદ ગીતાનો પૂરો કર્યો ને બીજા પડાવ ઉપર આવ્યા છીએ. આજનો અધ્યાય 7 ખૂબ સરસ અધ્યાય છે આજનો પણ. આજે પણ ભગવાને આપણને ખૂબ સરસ જ્ઞાન આપવાના છે. તો અધ્યાય 7 પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ. તો આ અધ્યાયમાં આપણે થોડુંક રીકેપ પણ જોઈ લઈએ 1 થી 6 અધ્યાયનો. તો 1 થી 6 અધ્યાય આપણે પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો જોયા. બીજા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાને આપણને ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવ્યું. અર્જુનજીએ શરણાગતિ સ્વીકારી ભગવાનની, ભગવાને ગુરુ પદ સ્વીકાર્યું. એ પછી ભગવાને બુદ્ધિ યોગ આપ્યો આપણને કે ભાઈ તું મારામાં તારી મતીને લગાવીશ એટલે બુદ્ધિને લગાવીશ તો તું પાપમાંથી મુક્ત થતો જઈશ. તો એ રીતે ભગવાને જ્ઞાન આપ્યું અને બુદ્ધિ યોગ એટલે કે સાચી બુદ્ધિ કોને કહેવાય અને રિયલ બિઝનેસ શું છે આપણો એ ભગવાને સમજાવ્યું અને સકામ કર્મ અને નિષ્કામ કર્મ માટે પણ સમજાવ્યું બીજા અધ્યાયમાં. બીજા અધ્યાયમાં આપણે ભગવાનની વ્યાખ્યા પણ જોયેલી. હરે કૃષ્ણ. ચલો બોલો હરે કૃષ્ણ બધા બોલો અનમ્યુટ કરીને. ભગવાનની વ્યાખ્યા 2 રીતે જોયેલી આપણે. હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી અનમ્યુટ કરીને બધા બોલો. ભગવાનની વ્યાખ્યા આપણે બીજા અધ્યાયમાં જોયેલી. આપણે આ બધું રિપીટેશન એના માટે કરીએ છીએ તમે ક્વિઝ ભરો ને તો આ બધું તમને આમ ફટાફટ મોઢા પર આવી જાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ બોલવાની હિંમત કરો, અનમ્યુટ કરો. માઇક પર જે બટન જે માઇક જેવું બટન છે એને ખોલો અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી બોલો માતાજી. હરે કૃષ્ણ. બ્રહ્મ પરમાત્માને ભગવાન આપણે વ્યાખ્યા જોયેલી. બીજી વ્યાખ્યા કઈ હતી ભગવાનની? ભગવાન કોને કહેવાય? જે પરાશર મુનિએ એમની વ્યાખ્યા આપેલી ભગવાનની. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, રિપીટર્સ માંથી કોણ બોલશે? હરે કૃષ્ણ.
રિપીટર્સ જલ્પા માતાજી, લીના માતાજી, જતીન પ્રભુ, જિગ્નેશ પ્રભુ. બીજી વ્યાખ્યા કઈ હતી ભગવાનની? હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? જેનામાં ષડ ઐશ્વર્ય હોય એ યસ સગુણો. યસ, કયા કયા હતા? ઐશ્વર્ય, સૌંદર્ય, ખ્યાતિ, હા. જ્ઞાન, વૈરાગ્ય અને શક્તિ. હા, અને બીજો એક છે ત્યાગ. યસ, ત્યાગ. ખૂબ સરસ માતાજી. હરે કૃષ્ણ. હરે ઓકે, કૃષ્ણ. પછી બીજા અધ્યાયમાં એક મહત્વનો પોઈન્ટ હતો અને કરુણાનો જવાબ આપ્યો તો ભગવાને. શું જવાબ આપ્યો તો કરુણા માટે ભગવાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે એના માટે આ બધું રિપીટેશન કરીએ છીએ કે આપણને થોડું આ જ્ઞાન જે છે ને આપણા અંદર મગજમાં આમ બેસી જાય કે આ બધા ભગવદ્ ગીતાના જે વિષયો છે, કોન્સેપ્ટ છે, એ બધું આપણને સમજાતું જાય ધીરે ધીરે. એના માટે આપણે રિપીટેશન લઈ રહ્યા છીએ કે આપણને આમ ભગવદ્ ગીતા સમજાઈ જાય પ્રોપર કે ભગવાને શું કહેવા માંગે છે આમાં. હરે કૃષ્ણ. બીજા અધ્યાયનો એક મહત્વનો પોઈન્ટ હતો જેમાં કરુણાનો જવાબ આપ્યો હતો કે હિંસા પણ જરૂરી છે. આપણે આપણું કદ કેટલું છે? હરે કૃષ્ણ. ઓકે, બોલો. આ મેં હિન્ટ આજના આપી 10,000 દીધી. માં ભાગનો. યસ, તો એના ઉપરથી એ પોઈન્ટ કયો કહેવાય? બીજો આલો ઓલો 7મો શ્લોક છે ઈ ને, કાર્પણ્ય દોષોર. હા, યસ, શરણાગતિ. યસ, પણ આપણું જે મેઇન પોઈન્ટ હતો બીજા અધ્યાયનો એ શું હતું? આત્માનું જ્ઞાન આપણે આપેલું. શરીર નથી, આપણે આત્મા છીએ. યસ, ખૂબ સરસ માતાજી. યસ, તો આ પોઈન્ટ આપણે ખૂબ જ વાગોળવાનો છે. આપણે જીવનભર યાદ રાખવાનો છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આ એક પોઈન્ટને મગજમાં ઉતારી દેવાનો છે કે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આપણું કદ કેટલું છે? વાળના 10,000માં ભાગ જેટલું. વાળનો જે એક ટોચની પોઈન્ટ હોય એનો પણ 10,000મો ભાગ, એનું આપણું કદ એટલું કહેવાય. એ પછી આપણે ત્રીજા અધ્યાયમાં કર્મયોગ શીખ્યા. કર્મના પ્રકારો જાણ્યા આપણે. કર્મના પ્રકારો કયા કયા? હરે કૃષ્ણ. કર્મ, અકર્મ. યસ, બીજું? કર્મ, અકર્મ, વિકર્મ. હજી એક અકર્મ. યસ, બીજું હજી પણ આપણે કીધું કે ફળની ઈચ્છા નહીં રાખવાની, ભગવાને કીધું. યસ, નિષ્કામ કર્મ. યસ, જિગ્નેશ પ્રભુ, ખૂબ સરસ. યસ, સકામ કર્મ. તો સકામ કર્મ કોને કહેવાય? મેં વારંવાર 6 અધ્યાયમાં રિપીટ કર્યું કે સકામ કર્મો એટલે શું? કોને યાદ છે? કોઈએ નોટ ડાઉન કર્યું હોય તો લખો. ક્વિઝ ભરી હોય તો એમાં પણ આવે છે બધું. હરે કૃષ્ણ. ફળની ઈચ્છા હોય કોઈ પણ એને સકામ કર્મ. યસ, ફળની ઈચ્છા તો બરાબર, પણ આપણે જે આપણા શરીરના ની ઈચ્છાઓ માટે થઈ અને આપણે જે કર્મો કરીએ છીએ, તો આપણે જે અત્યારના આપણે જે સબ્જેક્ટ જે છે કે આપણે અત્યારના માહોલમાં જે જોઈ રહ્યા છીએ કે આપણે 12 18 કલાક કામ કરીએ છીએ, તો એ શેના માટે કામ કરીએ છીએ? તો આપણી ઈચ્છાઓની પૂર્તિ માટે. અને મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો જે છે એ કામના નિવાસ સ્થાનો છે. આ પણ ખૂબ મહત્વનો પોઈન્ટ ભગવાને આપણને સમજાવ્યો આ 6 અધ્યાયમાં કે આપણે આ જે ઇન્દ્રિયોના જે ઘોડા છે એને આપણે કંટ્રોલ કરવાના છે અને આપણે ભગવાનમાં મન લગાવીશું. એટલે આ જે 6 અધ્યાય છે એમાં ભગવાને કર્મ દ્વારા આપણે ભગવાનમાં મનને એકાગ્ર કેવી રીતે કરવું એ આપણને સમજાવ્યું. કાલના અધ્યાયમાં આપણને અષ્ટાંગ યોગ સમજાવ્યો ભગવાને, અને ધ્યાન યોગ દ્વારા પણ ભગવાનને પામી શકાય છે. પણ ભગવાને એ અર્જુનની વાતનો સ્વીકાર બી કર્યો કે જે મન ચંચળ છે અને ધ્યાન યોગ પણ આપણા માટે દુષ્કર છે એવું ભગવાને પણ સ્વીકાર્યું અને અર્જુનની વાતનો પણ સ્વીકાર કર્યો. અને કળિયુગમાં આ બધું પોસિબલ નથી. ઇવન આ 1 થી 6 અધ્યાયમાં ભગવાને યજ્ઞ, તપ અને તપનું પણ મહત્વ સમજાવ્યું, પણ યજ્ઞો પણ જે છે એ આ કળિયુગમાં પોસિબલ નથી. આપણને યજ્ઞ કરવા હોય તો આપણને યજ્ઞ કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુજી આવ્યા અને એમને સંકીર્તન એટલે કે જપ યજ્ઞનું મહત્વ સમજાવ્યું. અને આપણે શાસ્ત્રોના સંદર્ભો પણ આપણે કાલે જોયા. નારાયણ સંહિતા, ઉપનિષદના બધા જે કાલે સંદર્ભ સહિત આપણે જોયું કે જપનું કેટલું મહત્વ છે, તો આપણે એ પણ સમજ્યા. તો આ જે 1 થી 6 અધ્યાયનો જે સાર જે છે એ આપણે ભગવાને કર્મ દ્વારા
આપણને ભક્તિ ભગવાનમાં મનને એકાગ્ર કેવી રીતે કરવું એ આપણને 1 થી 6 અધ્યાયમાં સમજાવ્યું. તો હવેના જે અધ્યાયો જે છે કે 7 થી 12 તો એ છે ભક્તિ યોગ. 7 થી 12 અધ્યાય જે છે એ ભક્તિ યોગ છે અને એમાં ભગવાને જ્ઞાન આપ્યું છે આપણને કે ભક્તિ કેવી રીતે કરવી. આપણે ભગવાનનું શરણ લેવું હોય તો આપણે કેવી રીતે ભગવાન પાસે જવું અને ભગવાન આ અધ્યાયમાં એમની શક્તિઓનું પ્રદર્શન બતાવે છે કે મારી શક્તિઓ, આપણે આ ભૌતિક જગતમાં આપણે રહીએ છીએ અને ભૌતિક વિશ્વમાં આપણે ભગવાનને જાણવા હોય, આપણને ઘણીવાર આપણે એવું માનતા હોય છે કે આપણને જે વસ્તુ દેખાતી નથી ને એટલે આપણે એ વસ્તુને બિલીવ નથી કરતા, પરંતુ આપણને ભગવાન તો છે એ વસ્તુનો આપણે સ્વીકાર ભગવદ્ ગીતામાં આપણે આ જે જ્ઞાન લઈ રહ્યા છે એમાં ભગવાને કેટલા બી પ્રમાણો આપી દીધા કે હું વ્યક્તિ રૂપમાં હાજર છું. આજે પણ ભગવાન કહેશે કે હું વ્યક્તિ રૂપમાં છું. આગળ પણ ભગવાને કહી દીધું કે હું અજન્મ અવિનાશી છું. ઇવન મારા જન્મ અને કર્મો પણ દિવ્ય છે એ પણ ભગવાને આગળ કહી દીધું. તો આ જે 7 થી જે 13 અધ્યાય જે છે એ ખૂબ જ મહત્વના છે. 6 અધ્યાયના જે પડાવ જે છે એ ખૂબ હવે આ જે વચ્ચેના જે પડાવ જે છે આ તો એ ખૂબ મહત્વનો છે અને આ એક ઘરેણા જેવું છે કે આપણે ઘરેણાને કેવું 2 બોક્સની અંદર આપણે વચ્ચે આમ સાચવીને મૂકતા હોય એવી રીતે આ જે ભક્તિ યોગ જે છે આ 6 અધ્યાયને ભગવાને ભક્તિ યોગ કીધો છે અને આ ભક્તિ યોગ જે છે એ ખૂબ જ મહત્વના છે અને ભગવાનનું શરણ આપણે કેવી રીતે લઈ શકીએ એ ભગવાને સમજાવ્યું છે. તો ભક્તિની શરૂઆત આપણે અને ભક્તિનો અર્થ શું કે ભક્તિની શરૂઆત, એનો મધ્ય અને ભક્તિનો અંત હંમેશા સેવા સાથે થાય છે. તો આપણને આગલા 6 અધ્યાયોમાં ભગવાને કર્મ દ્વારા ભગવાનની સેવા કેવી રીતે કરવી એ સમજાવ્યું. સેવા મીન્સ કે સર્વિસ. આપણે યુ હેવ ટુ સર્વ એટલે કે આપણે કોઈને સર્વ કરવાનું, એટલે આ તો ભગવાનને સર્વ કરવાનું છે પણ આપણે ઓલવેઝ કોઈની ને કોઈની સેવામાં જ હોઈએ છીએ. સપોઝ આપણે ઘરનું આપણું ફેમિલી જુઓ તો પતિ પત્નીની પત્ની, આજકાલ તો હવે પતિ પત્નીઓની પણ સેવા કરતા હોય છે. તો એ રીતે તો આપણે એકબીજાની, આપણે આપણા બાળકોની પણ આપણે એક સેવા રૂપે એમનું ધ્યાન રાખવું, એમને ભણાવવા ગણાવવા, પોઝિશન પર પહોંચાડવા, એટલે એ રીતે બધો જે સેવા જે ભાવ જે છે એ એક ભક્તિ એટલે આપણે અહીંયા ભક્તિ જે કરવાની છે એ ભગવાનની કરવાની છે અને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. તો ભક્તિ એટલે કે સેવા અને પ્રેમમય, ભગવાનની પ્રેમમય સેવા એટલે એનું નામ ભક્તિ. અને એ આપણને ભક્તિ વિશે આ અધ્યાયમાં ભગવાન જે છે એ આપણને સમજાવશે. હવે આજે 1 થી 6 અધ્યાય પાર કરી અને તમે 7મા અધ્યાયમાં આવી ગયા એટલે તમે, આપણે વાત થઈ હતી સુકૃતિની, તો સુકૃતિ એ આપણે આગળ પણ આજે એક શ્લોકમાં આવશે. સુકૃતિ એટલે શું એ આપણે સમજીશું. તો આપણે ભગવાનનો જે સેવા કરીએ, ભગવાનની સેવા, આપણે સવારે ઉઠીએ ભગવાનનું મોઢું જોઈએ, ભગવાનનો સેવા અર્ચના વંદનમ, એ રીતે 9ધા ભક્તિના પણ પ્રકારો આપણે જોયા. તો એ રીતે આપણે ભગવાનની સેવા કરીએ, શ્રૃંગાર કરીએ, ભગવાનને ફૂલ ચડાવીએ, તો આ બધી એક સેવા છે. તો આ રીતે આપણે આગળ વધવાનું છે અને આજનો જે અધ્યાય છે ખૂબ સરસ છે. ભગવાનની જે શક્તિઓ છે ભગવાને એનું આપણને પૃથક્કરણ કરાવ્યું છે. તો પહેલો જે શ્લોક છે, મયા સક્તમના પાર્થ યોગમ યુંજન મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથ્વાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી મને મારામાં અનુરક્ત કરી અને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. હવે ભગવાન અહીંયા કે છે અસંશયમ, નિસંદેહ. શું કે છે ભગવાન? હવે આ ભગવાન અહીંયા આપણને શ્યોરિટી આપે છે અને સાબિતી અને સાઇન કરી નાખી છે પેપર ઉપર ભગવાને કે આપણે ભગવાનને પામવા હશે તો. અને પાછું અહીંયા જો તચ્છૃણુ, એ શબ્દ જે છે ને ખૂબ મહત્વનો છે કે આપણે વિચારીએ કે ભાઈ આપણી પાસે કરોડો રૂપિયા છે ને કાલે આટલું બધું છે, એટલે આપણી પાસે ધન છે, સંપત્તિ છે, સમાજમાં આપણું માન છે અને એ બધાથી જો આપણે સિક્યોર થઈ જઈશું, આપણે એવું વિચારીએ તો એ ખોટું છે. તો ભગવાનનો આશ્રય, ગમે તેટલું આપણામાં જ્ઞાન આવી જશે કે આપણે ગમે તેટલા આપણી પાસે ડિગ્રીઓ હશે પણ જો જ્યાં સુધી ભગવાનનો આશ્રય નહીં લઈએ તો એ ત્યાં સુધી આપણે સુખ અને શાંતિનો અનુભવ કરી શકીશું નહીં. તો અહીંયા જે અસંશયમ શબ્દ ભગવાને યુઝ કર્યો છે અને એક છે તચ્છૃણુ, ભગવાને કીધું સાંભળ.
તો આપણે પણ જો ઘરમાં આપણા વડીલો હોય કે કંઈ હોય તો આપણને કહેતા હોય કે નહીં ભાઈ તું પહેલા મારી વાત સાંભળ. તો એ રીતે અહીંયા પણ ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ તું સાંભળ, મારું પહેલા સાંભળ. એટલે તચ્છૃણુ જે શબ્દ છે, અને આપણે નવધા ભક્તિમાં પણ જોયું કે શ્રવણમ એટલે સાંભળવું. તો એ સાંભળવું જે છે એ ખૂબ મહત્વનો પોઈન્ટ છે કે આપણે નવધા ભક્તિનો પહેલું પગથિયું છે કે શ્રવણમ આવે. આપણે ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાઓનું જો શ્રવણ કરીશું તો આપણે ભગવાનને શરણે થઈ શકીશું. તો અને આ ભગવાન કહે છે કે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને, અને પાછું કાલના એક શ્લોકમાં ભગવાને અભ્યાસ દ્વારા કીધેલું કે અભ્યાસ દ્વારા તું મને પામી શકીશ. જો આનો અભ્યાસ કરતો રહીશ તો તું મને પામી શકીશ. અને કેવી રીતે? પાછું સંદેહ રહિત, શંકા વગર તું મને પામી શકીશ. બીજા શ્લોકમાં ભગવાન કહે છે જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમિદમ વક્ષ્યામ શેષતઃ યજ જ્ઞાત્વા નેહ ભૂયોન્ય યજ જ્ઞાત અવ્યયમ વશિષ્યતે. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન કહે છે હવે હું તને એક આપણી જે ઇન્દ્રિયની પરે એટલે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે હું કહીશ. એટલે આપણી એક સેન્સીસ દ્વારા આપણને જે જાણી શકાય એવું જ્ઞાન, અને બીજું છે કે આપણી ઇન્દ્રિયોથી પરે એટલે આપણે વિચારતા હોઈએ કે ભાઈ આપણે ભૌતિક દ્રષ્ટિથી આપણે ભગવાન માટે આપણે વિચારતા હોઈએ કે ભાઈ આ જગત જે ચાલી રહ્યું છે તો એ બાય ચાન્સ ચાલી રહ્યું છે કે આ રીતે જે આપણી ભૌતિક દ્રષ્ટિથી આપણે વિચારતા હોઈએ એ રીતે વિચારીએ છીએ. પણ હવે આ ભગવાન શું કહે છે કે પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બે, એટલે કે આપણી સેન્સીસ દ્વારા બી આપણે સમજી શકીએ અને આપણી ઇન્દ્રિયોથી જે પરે આપણે જે ન વિચારી શકીએ એવું જ્ઞાન હું તને આપીશ. અને એમાં જો તું આ જાણી લઈશ તો પછી કશું જાણવા જેવું રહેશે નહીં. એટલે તારે આ જાણવું જોઈએ અને તું મને સાંભળ. એ પછી ભગવાન કે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ્યદ્યતિ સિદ્ધયે યતતામભિ સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. આપણે પહેલા પણ આ જોયું હતું અને ભગવાને આપણે જાણ્યું હતું કે ભાઈ હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હવે આ ભગવાને ખૂબ ઇમ્પોર્ટન્ટ કહી દીધું કે આપણે અત્યારે જે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ એમાંથી અત્યારે આપણે જે છીએ એ 32 જણા છીએ ઓનલી. આપણે આ મેસેજ આપણે ફોરવર્ડ કર્યા હતા આટલા બધા. એ પછી આપણે પહેલા બીજા દિવસે આપણે લગભગ નહીં તો 90 થી 93 પીપલ જેવા હતા. અત્યારે આપણે 34 જણા છીએ. તો એ તમે જ અહીંયા કેમ છો એ વિચારો. આપણે એવો વિચાર કરીએ કે આટલા બધામાંથી આપણે 34 પીપલ કેમ અહીંયા છીએ. તો ભગવાન એવું શું કે છે કે આ તમે લોકો આપણે જે છીએ ને અત્યારે જ્ઞાનની જેટલા ચર્ચા કરી રહ્યા છે ને એ ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ આપણે એવા છીએ કે કેટલા જન્મોના આપણા પુણ્યો એવા ભેગા થયા હશે અને ભગવાનની કૃપા હશે કે આપણને અહીંયા આવી ઈચ્છા થાય છે કે નહીં આપણે આ જાણીએ. અને 18 દિવસ હજી તમે એટલે આપણે આ જ્ઞાન તમે લેશો તો આ એક સમજવા જેવો શ્લોક છે કે ભગવાન ભગવાન અહીંયા કહી રહ્યા છે કે ભાઈ હજારો લોકો એવા છે કે જે એક સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે કે આપણને ઈચ્છા થાય કે ના હું આ વસ્તુને જાણું, ભગવદ્ ગીતાને હું જાણું. તો એવો ભાગ્ય જ મને વાસ્તવમાં જાણે છે. અહીંયા જો બાજુમાં મેરેથોનનું જે ચિત્ર છે એમાં મેરેથોનમાં હજારો માણસો દોડી રહ્યા હોય છે પણ સિદ્ધિ કોણ પ્રાપ્ત કરે છે? બહુ જૂજ લોકો સિદ્ધિ પ્રાપ્ત કરતા હોય છે. વચ્ચેથી અધવચ્ચેથી પણ થાકીને લોકો બેસી જતા હોય છે. તો આ એક અહીંયા એક્ઝામ્પલ લીધેલું છે. તો અહીંયા ભગવાન કે છે એવા હજારો મનુષ્યો છે પણ એ કોઈ એક જ સિદ્ધિ પામવા મને પ્રયત્ન કરે છે. તો આ જે આપણા શીલા પ્રભુપાદ છે એમને વંદન કરીએ આપણે. અને આગળ તો આવા જે વિરલાઓ હોય છે એકચ્યુઅલી એ લોકોએ તો જન્મ લેવાની પણ જરૂર નથી હોતી. ભગવાન આપણા માટે થઈ અને આવા આચાર્યોને નીચે મોકલે છે કે ભાઈ તમે જ્ઞાન આપો. અને આ ભગવદ્ ગીતાની જે રચના થઈ અને એના દ્વારા આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો આવા વિરલાઓ જૂજ હોય છે. તો આ ભગવાન કહે છે કે ભાઈ હજારો મનુષ્યોમાંથી આ જે કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરવા મને જાણવા માટે તલપાપડ હોય છે.
તો આ રીતે આધ્યાત્મિક વિજ્ઞાનમાં જિજ્ઞાસુ લોકો જે હોય એ સાચા ગુરુ કરવાનું શું મહત્વ છે કે ભાઈ આપણને જે મૂળભૂત જ્ઞાન મળવું જોઈએ, સાચી દિશામાં આપણે જઈ શકીએ, એના માટે આપણે ગુરુ કરવા જોઈએ. અને એ મહત્વ જે છે એ ભગવાને અને અર્જુને બતાવી દીધું. અર્જુને શિષ્યત્વ સ્વીકાર્યું અને ભગવાને ગુરુ પર સ્વીકાર્યું. તો આપણે આ રીતે અહીંયા જોઈએ કે ભાઈ આ વસ્તુ આપણે ન કરવું જોઈએ, માંસાહાર ન કરવું જોઈએ. જો આપણે આધ્યાત્મિકતામાં ઉપર આવવું હોય તો માંસાહાર ન થાય, જુગાર ન રમવો જોઈએ, પછી જે નશો આપણે જે દારૂ સિગારેટ ને જે બધી વ્યસનો જે છે એ પ્રમાણે આપણે આ રીતે આ બધા આચાર વિચારો જે છે એને આપણે નિયમ ફોલો કરીએ તો બહુ સારું, આપણે આધ્યાત્મિકતામાં જલ્દી આગળ આવીએ. ચોથો શ્લોક કે છે ભગવાન કે છે, હવે જે ભગવાન કે છે એ ભગવાન એમની શક્તિઓ બતાવે છે કે ભગવાનને આપણે એકચ્યુઅલી જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ. હવે આપણને ભગવાન તો દેખાતા તો છે નહીં, પણ આપણે ઘણીવાર નથી દેખાતું એટલા માટે આપણે માનતા હોતા નથી. એવો ઘણો વર્ગ છે કે અત્યારે પણ નાસ્તિક લોકોમાં આવે છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે જ નહીં, એવું ઘણા લોકો માને છે. તો આપણે અહીંયા ભગવાને કીધું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. ભૂમિ, રાપો, નલો અને વાયુ. તો આ રીતે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ જે છે એ પંચ મહાભૂત કહેવાય છે. અને મન, બુદ્ધિ તથા અહંકાર એ સૂક્ષ્મ શરીર કહેવાય છે આપણું. એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે છે એ સ્થૂળ શરીર કહેવાય છે કે જેમાંથી આપણે બનેલા છીએ. તો ભગવાન શું કે છે અહીંયા કે એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. જો ભગવાને આપણે જે ગોલોક ચાર્ટ જોયો ને એમાં પણ આપણે જોયેલું કે જે મહત તત્વ એટલે કે આ ભૌતિક વર્લ્ડ જે છે, આપણે ભૌતિક જગત મટીરિયલ વર્લ્ડમાં જ્યાં આપણે રહીએ છીએ એનું જે ખાલી દ્રષ્ટિપાત કરીને ભગવાને એનું સર્જન કર્યું છે. એટલે ભગવાનની જ શક્તિ છે. આપણું શરીર પણ પંચ મહાભૂતોનું બનેલું છે. તો આપણે શું થયું, આપણે પણ ભગવાનની એક શક્તિ થયા. એટલે આપણે જીવો જે છે, જીવાત્માઓ જે પણ સજીવો છે, પછી એમાં પશુઓ, પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિ બધું જ આવી ગયું. એટલે જે પણ જે છે એમાં ચર અને અચર પણ હોય કે ભાઈ ચર એટલે કે જે ચાલી શકે એ જીવો આવ્યા. અચરમાં વનસ્પતિ, ઝાડ અને એ બધા જે જીવો હોય એ બધા અચરમાં આવે, ચર અને અચર. તો એ જે બધા જીવો છે, હવે સજીવો જેને કહેવાય કે એ બધી ભગવાનની શક્તિ છે. ભગવાને અહીંયા શ્યોરિટી આપી દીધી છે અને ભગવાને પોતે કહી દીધું, સાઈન કરી નાખી છે. તો આપણે જાણવું જોઈએ કે આપણે પણ એક ભગવાનની શક્તિ છે અને આપણે જે જીવાત્માઓ જે છે એ ભગવાનની ચડિયાતી શક્તિ છીએ. બહુ સરસ પ્રભુપાદે, શ્રીલા પ્રભુપાદે ખૂબ સરસ વર્ણન કર્યું છે 7મા અધ્યાયના બધા. આ પણ બધા શ્લોકો બહુ મહત્વના છે. તમે ભગવદ્ ગીતા વાંચો. મારી વારંવાર હું તમને વિનંતી કરું છું કે ભગવદ્ ગીતા વાંચો શ્રીલા પ્રભુપાદની, અને ખૂબ સરસ એમને વર્ણન કર્યું છે બધા શ્લોકોનું. 6થા શ્લોકમાં ભગવાન કહે છે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. હવે ભગવાને કહી દીધું અહીંયા કે ભૌતિક અને આધ્યાત્મિક જે પણ અહીંયા ભગવાને સર્જેલું છે બધું ઉત્પત્તિ અને વિનાશરૂપ મને જ જાણ. તો ભગવાને આપણે ગૌલોક ચાર્ટમાં પણ જોયું હતું કે જે બધા બ્રહ્માંડો જે નીકળે છે ભગવાનના શરીરમાંથી, ભગવાન જ્યારે શ્વાસ છોડે છે ત્યારે બ્રહ્માંડો નીકળે છે અને જ્યારે શ્વાસ અંદર લે છે ત્યારે એ જે બધા બ્રહ્માંડો જે છે એનું વિલય થાય છે. હજી તો આપણે એ 4,32,000 જે ટાઈમ છે એ બાકી છે. આ 4 યુગ જે છે એ 4 યુગ પછી પાછું આ જે બ્રહ્માંડો જે છે બધા વિલય પામશે, એટલે નાશ પામશે અને પછી પાછું જે ભગવાન જે છે એ પાછી સૃષ્ટિનું સર્જન કરશે. પરંતુ એ જે સર્જનમાં એ લાંબા ટાઈમમાં આપણે એક ટાઈમ લાઈન પણ જોઈ હતી કે બ્રહ્માજીનો ટાઈમ કેટલો હોય છે. બધા જે દેવતાઓને બધા જે પણ મહાત્માઓ, ઋષિઓ જે છે એ બધાનો જે આયુષ્યકાળ છે બહુ લાંબો હોય છે. એટલે આપણે આજે આપણે વિચારીએ કે ભાઈ આપણું જે જીવન જે છે ને એ તો આપણે ઓલા ચોમાસાના જીવડા જેવું છે. તો અહીંયા ભગવાન કે છે કે બ્રહ્માંડો જે છે એ અને આ આપણા આધ્યાત્મિક અને ભૌતિક જે પણ છે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. આપણે આ ગોલોક ચાર્ટમાં પણ જોયું હતું, આ જે બાજુમાં ચિત્ર દેખાય છે. હવે આપણે એક જોઈએ ને કે ભાઈ પહેલા આમ ઘણા લોકો એવું કહેતા
અને ઘણા એવા ડાર્વિનનો એક કોઈ નિયમ આવેલો તો કે ભાઈ એક અગ્નિનો ગોળો હતો, પછી અગ્નિનો ગોળો ઠંડો પડ્યો, કેમિકલનું સંયોજન થયું, એ પછી એમાંથી એક કોષી જીવ થયા, એ પછી બહુકોષી જીવ થયા, એ પછી ધીરે ધીરે ઉત્ક્રાંતિ થઈ અને એ પછી વાનરોનો જન્મ થયો, વાનરોમાંથી આપણે મનુષ્યો બન્યા. અને આ રીતે બધા આવી બધી જે થિયરીઓ જે લઈ આવ્યા છે, પણ આ થિયરી ટોટલ રોંગ જે છે. ભગવદ્ ગીતામાં ભગવાને કહી દીધું છે કે ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ થતા વિનાશરૂપ મને જ જાણ, ભગવાને. તો ધીસ ઇઝ ઓલ વેરી રબિશ થિંગ. એટલે આ એક બહુ ખૂબ જ જાણવાનું છે આપણે. ભગવાને પોતે કહેલા શબ્દો છે અને આ રીતે આપણે જાણવાનું છે. અને આ પણ એક સાઇન શ્યોરિટી કરી નાખી કે ભાઈ આ જે ઉત્પત્તિ થઈ છે બધી, અને આપણને એમ ઘણી વાર થાય કે આ જે પૃથ્વી છે એની ધરી ઉપર ફરી રહી છે, આ બધા ગ્રહો બ્રહ્માંડો પોતપોતાની રીતે જે આકાશમાં જે તરી રહ્યા છે, તો આ બધું શેના કારણે થાય છે? આ બધી ભગવાનની શક્તિથી બધું થઈ રહ્યું છે. આપણે એમ વિચારીએ કે ભાઈ બાય ચાન્સ આ બધું થઈ રહ્યું છે, અને આપણે એમ વિચારીએ કે ભાઈ ભગવાન નથી ને એટલે આ બધું ભગવાનની શક્તિથી આ બધું થઈ રહ્યું છે. ભૌતિક અને આધ્યાત્મિક વિશ્વ જે છે આપણે જોયું, વૈકુંઠ અને ગોલોક વૃંદાવન જોયું આપણે, ભગવાનનું ઘર. તો એ આધ્યાત્મિક જગતનો ક્યારે પણ વિનાશ થતો નથી. આપણું જે ભૌતિક જગત જે છે એ વિનાશ અને સર્જન થતું રહે છે. આપણે જોયું કે ભાઈ નવા શરીરો, આત્મા જે છે નવા શરીરોમાં નવા કપડાં પહેરે છે, એટલે નવા શરીર લે છે અને જન્મ લે છે, નવા શરીરના કપડાં પહેરે છે. તો આ રીતે આપણું જે શરીર છે ને એમાં જે કોષો આવેલા છે ને એ પણ વર્ષમાં એક જે કોષ હોય એ વર્ષથી વધારે એનું એ રહેતો નથી. એ જે કોષ હોય ને એ પણ ચેન્જ થતા હોય છે શરીરમાં. મેક્સિમમ જે કોષો હોય આપણા શરીરના, જે પેશીઓ જે બધી હોય, એ આપણે 1 વર્ષથી વધારે એનું આયુષ્ય હોતું નથી. એ પણ નાશ પામતી રહે છે અને નવા કોષો જે છે એ ઉત્પન્ન થતા રહે છે. તો આપણા શરીરનું પણ વિસર્જન અને સર્જન થતું રહે છે. પરંતુ આધ્યાત્મિક જે જગત જે છે એમાં વિનાશ અને સર્જન જેવું કંઈ હોતું નથી. તો આ રીતે આપણે એક ખૂબ સરસ સમજવાનું છે કે ભગવાન જે છે એમનું આધ્યાત્મિક જગત જે છે એ વિનાશ અને સર્જન હોતું નથી. અને આપણે ભગવાન અને આપણામાં ફરક આપણે આગલા અધ્યાયોમાં સમજી ગયા ખૂબ સરસ રીતે. એ પછી ભગવાન કે છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. જો આપણે આ પણ એક છે કે ભગવાને આ બધા શ્લોકોમાં છે ને એમની જે શક્તિઓ જે છે ને એનું તત્વનું દર્શન કરાવ્યું છે આપણને. મત્તઃ પરંતરન ના અન્યત. આપણે જે પહેલી જ લાઈન જે છે એ ઓલવેઝ શ્લોકો હોય ને એના 4 ચરણ હોય અને એમાં 4 ચરણોમાં એ વિભાજન થયેલા હોય શ્લોકો. તો એ રીતે, અને શ્લોકોને જો ઘણીવાર તમે આમ ધ્યાન આપશો ને તો બહુ સમજાય એવા હોય. સંસ્કૃત ભાષા પણ એકદમ ઈઝી છે. તો ધીરે ધીરે તમે સમજવાની કરશો ને પ્રયત્ન, તો ખૂબ સરસ રીતે સમજાશે પણ ખરું. ને શ્રીલા પ્રભુપાદેજી એમની ભગવદ્ ગીતામાં જોડણી છૂટી પાડીને સંસ્કૃતના શ્લોકો સમજાવ્યા છે. ને પછી એ શ્લોકનું પછી જે નાનકડો અનુવાદ હોય ને એ અર્થ પ્રમાણે એ આપ્યો છે અને એ પછી ભાવાર્થ સમજાવ્યો છે. તો બહુ સરસ ગીતા જે છે એ સમજાય એવી છે. મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગણા ઇવ. સૂત્રે એટલે બંધાયેલું અને મણિગણા એટલે મોતી. તો સર્વ કંઈ જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. તો આપણને કેવું છે કે ભાઈ હવે આ દોરો આપણને જે મોતી ગૂંથાયેલા છે પણ આપણને દોરો દેખાતો નથી. આપણે ભગવાન અહીંયા કહે છે કે આ દોરામાં જેવી રીતે મોતી ગૂંથાયેલા હોય છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે જ રહેલું છે. તો અને પહેલા પણ ભગવાને કહેલું કે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. એ પણ ભગવાને કહી દીધું કે હું મારી માયાથી આવું છું, હું મારી ઈચ્છાથી આવું છું. એટલે આ રીતે બધું જે પણ છે એ ભગવાનની માલિકીનું છે. આપણે એ પણ પહેલા સમજેલા. તો આ જે રીતે દોરામાં જેવી રીતે મોતી ગૂંથાયેલું હોય છે એવી રીતે જ આ બધું જે વિશ્વ જે છે એ રીતે ભગવાન મોતીઓની જેમ આપણે ગૂંથાયેલું છે, એકબીજાથી બધું કનેક્ટેડ છે.
કૃષ્ણ ભગવાન છે અને તે એક વ્યક્તિ છે, તેના કરતા કોઈ સુપિરિયર નથી. અને આ જે બધા સંદર્ભો જે છે, અત્યારે તો ભગવાને આ કહી દીધું આપણને, પણ એવા આપણા પુરાણો, ઉપનિષદો, વેદો, એમાં પણ આ બધું ભગવાને કહી દીધેલું છે કે ભાઈ મારા કરતા કોઈ સુપિરિયર નથી, મારા કરતા કોઈ મત્તઃ પરંતરન. તો આ રીતે ભગવાને એસબી એટલે શ્રીમદ ભાગવત અને ભગવદ ગીતા, બીજી એટલે ભગવદ ગીતા, અને બ્રહ્મ સંહિતા કરીને જે બ્રહ્માજીએ જે ગ્રંથ લખ્યો અને જે બ્રહ્માજીની પ્રાર્થનાઓ ને બધું જે છે જે ગ્રંથમાં, એ ગ્રંથમાં પણ બ્રહ્માજીએ પણ બધી વાતો કરેલી છે ભગવાન માટે. ઇવન વેદ વ્યાસજીએ પણ ભગવદ ગીતામાં બધે જ્યાં જ્યાં પણ ભગવાન બોલ્યા છે ત્યાં ત્યાં શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે. તો આ રીતે ભગવાન જે છે એ વ્યક્તિ રૂપે હાજર છે. અત્યારે પણ બ્રહ્માંડોમાં જોઈએ તો અનેક બ્રહ્માંડોમાં એવી ભગવાનની લીલાઓ ચાલી રહી છે. આપણને એમ લાગે કે અહીંયા આપણે જોતા નથી, એટલે આપણને એમ લાગે કે ભાઈ ભગવાન ક્યાં છે ને ક્યાં રહે છે ને શું છે, આપણે એવી રીતે વિચાર કરીએ. પણ અનેક બ્રહ્માંડોમાં, અને અત્યારે અહીંયા એવું આપણને કળિયુગ જેવું આપણને લાગે, પણ અહીંયા પણ ક્યાંય આપણા જે વૃંદાવન ધામ છે, મથુરા છે, ત્યાં પણ બધી લીલાઓ તો ભગવાનની ચાલતી જ હોય છે. તો આપણે ભગવાનને જે જાણવા હોય તો આપણે અહીંયા ભૌતિક જગતમાં ભગવાનને કેવી રીતે જાણી શકીએ? તો ભગવાને પહેલા કીધું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર એ પણ મારી શક્તિઓ છે. તો અહીંયા ભગવાન કહે છે કે રસોહમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવઃ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ નૃષુ. ભગવાને કીધું કે રસો, રસ એટલે રસ, અને જે અહમ, રસોહમ, અહમ એટલે હું, અને અપ્સુ એટલે પાણી. તો આ રીતે ભગવાન કીધું કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. તો રસ એટલે સ્વાદ, અહમ એટલે હું, અપ્સુ એટલે જળ, અને પ્રભા એટલે પ્રભાવ, પ્રભાસ્મિ એટલે પ્રભા એટલે પ્રકાશ, અને શશિ એટલે ચંદ્ર, સૂર્ય, પ્રણવ એટલે ઓમકારના જે 3 અક્ષર છે એને પ્રણવ કહેવાય છે. તો વેદેશુ વેદોમાં, શબ્દ એટલે ધ્વનિ, અને ખે એટલે આકાશ, પૌરુષમ એટલે સામર્થ્ય, અને નૃષુ એટલે મનુષ્યોમાં. તો જે મનુષ્યોમાં હું સામર્થ્ય છું. ભગવાન આગળ પણ ઘણું બધું કહેશે આપણને. તો પાણીમાં સ્વાદ હું છું. ભગવાન કહે છે અહીંયા કે પાણીનો સ્વાદ જે છે હું છું. તો હવે આ શ્લોક દ્વારા ભગવાને આપણને સમજાવ્યું. તો આપણે શું કરવાનું? જ્યારે પણ પાણી પીએ ને ત્યારે આપણે ભગવાનને યાદ કરવાના. આ બહુ ઇફેક્ટિવ પ્રોસેસ છે. તો આપણામાંથી જે કલ્મશ જે હોય, ઇવન આપણને એન્ઝાયટી, સ્ટ્રેસ, કંઈ પણ મુશ્કેલીમાં હોઈએ, તો આ રીતે આપણે જો પાણી પીતા ભગવાનને યાદ કરીએ તો આપણને જણાય કે નહીં, આ જો પાણી ભગવાને ન બનાવ્યું હોય, સૂર્યપ્રકાશ ન, શશિ સૂર્યયો, સૂર્ય અને ચંદ્ર પણ હું છું. સૂર્ય અને ચંદ્રની શક્તિ પણ ભગવાનની છે. તો જો આ બધું ન હોત તો આપણે કેવી રીતે જીવી શકત? તો પ્રણવ એટલે ઓમકાર. તો આપણે જે જોઈએ પાણી, આપણે જેટલી વાર પાણી પીએ તો ભગવાનને યાદ કરવા, એ સૂર્ય અને ચંદ્ર. તો આગળ પણ આપણે જોઈશું કે સૂર્ય અને ચંદ્ર ભગવાન પોતે જ એનો સ્તોત્ર છે. હજારો સૂર્યો છે, ભગવાનથી એમને પ્રકાશ મળે છે. અને આધ્યાત્મિક જગતમાં તો કહેવાય છે કે સૂર્ય ચંદ્ર જેવું હોતું જ નથી. ભગવાનનું જે દેદીપ્યમાન તેજ છે તે જ પ્રકાશમાન હોય છે. આગળ આપણને 15મા અધ્યાયમાં ભગવાન કહેશે કે એ આપણને ભગવાન કહેશે ન તદ ભાસય તે સૂર્યો ન શશાંકો ન ભાષસે. એટલે એમના જે આધ્યાત્મિક જગતમાં જે ભગવાનનું જે દેદીપ્યમાન તેજ છે ને, એનાથી જ પ્રકાશ હોય છે. ત્યાં અગ્નિની પણ જરૂર હોતી નથી. આ બધું જે જરૂર હોય છે એ આપણને અહીંયા ભૌતિક જગતમાં હોય છે. એ પછી આપણે કે જોઈએ કે ઓમકાર. તો આપણે કોઈ પણ તમે જુઓ કે કોઈ પણ જે ભગવાનનો જે શ્લોક હોય એ ઓમથી ચાલુ થતો હોય કે ભાઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ. એ પછી ગાયત્રી મંત્ર જુઓ તો ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ. એ પછી કોઈ પણ તમે શ્લોક જુઓ તો એ ઓમથી ચાલુ થતા હોય છે. તો ભગવાન શું કહે છે કે પ્રણવ એટલે ઓમકારના જે શબ્દ છે, ધ્વનિ જે છે ઓમકારનો, એ પણ હું જ છું. અને પછી કે છે સામર્થ્ય.
તો આપણે કોઈ એવા કામ જો આપણે સારા સામર્થ્ય કોણ આપે છે? ભગવાન આપે છે. તો આપણે સારા કામો કરીએ કે આપણા ત્યાં કંઈક સારું બને કે ભાઈ આપણે કંઈક સારા કામો કરીએ કે ભાઈ કોઈ એવા પ્રસંગો બને કે ભાઈ આપણને એમ લાગે કે ના આમ મારા ફેમિલીનું સારું થયું કે ભાઈ કંઈ પણ હોય, કોઈ પણ વસ્તુમાં ભગવાનને સેન્ટરમાં રાખીએ તો આપણે હંમેશા એમ વિચારવાનું કે આ ભગવાનની કૃપાથી થયું છે. કેમ કે એ સામર્થ્ય કરવા માટે જે સામર્થ્ય પણ ભગવાન આપે છે. અર્જુનને સામર્થ્ય કોને આપ્યું? ભગવાને આપ્યું. પછી છે શબ્દ. તો આપણે અત્યારે જે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે તો એ પણ ભગવાનના જ શબ્દો છે. તો આ રીતે આપણે ભગવાનને આ રીતે આપણે યાદ કરી શકીએ જ્યારે પણ. પછી ભગવાન જે 9મા શ્લોકમાં કહે છે કે હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું, હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીનું તપ છું, એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે જો કે ભાઈ ઘણી વાર વરસાદ આવે ને ત્યારે આમ કેટલી મીઠી સુગંધ આવતી હોય ત્યારે આપણને કેટલું આમ જે આપણું મન તરબતર થઈ જાય કે હા કેટલી સરસ સુગંધ આવે છે. અને એ માટીની સુગંધ જે છે ને આપણને ખૂબ જ ગમતી હોય છે. તો આ રીતે આપણે જોઈએ કે ભગવાને કીધું કે હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું અને જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ પણ હું છું. આ બધા શ્લોકો દ્વારા ભગવાને સમજાવ્યું છે. આપણે ભગવદ્ ગીતા વાંચીશું ને આપણે અહીંયા ટાઈમના અભાવે આ બધા શ્લોકો ને બધું થોડુંક આપણે અહીંયા ફટાફટ આપણે જોઈ રહ્યા છીએ, પણ વાંચજો. શ્લોકો ખૂબ સરસ ભગવાને કહેલા છે. ભગવાને હવે 10મા શ્લોકમાં કહે છે, હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. તો અહીંયા ભગવાન કહે છે કે હું તેજ પણ હું છું, સર્વ જીવોનું આદિ બીજ છું. પહેલા પણ આપણને ભગવાને આપણને કીધેલું કે ભાઈ આપણે જે સજીવો જે છે એમાં હું પરમાત્મા રૂપે રહું છું. તો આપણે અને આ બધી જે આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે છે અને આપણી શરીર પણ પંચ મહાભૂતોનું બનેલું છે. તો એ રીતે આપણે વિચારવું જોઈએ. અને પરમાત્મા તરીકે આપણે ગોલોક ચાટમાં જોયું હતું કે ક્ષીરોદક વિષ્ણુ તરીકે ભગવાન છે આપણા હૃદયમાં આવે છે અને પરમાત્મા તરીકે બિરાજમાન હોય છે અને એ સાક્ષી રૂપે હોય છે અને પરમિશન પણ આપે છે આપણને. જે પણ કંઈ કરવું હોય એ પ્રમાણે આપણને થોડી સ્વતંત્રતા પણ આપે છે. પણ એ સ્વતંત્રતાનો આપણે ખૂબ દુરુપયોગ કરતા હોઈએ છીએ. તો એ રીતે આપણે અહીંયા ભગવાન શું કહે છે, બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ પણ હું છું. એટલે આપણે એવું નહીં માનવાનું. અને એકચ્યુઅલી આપણો જે આ મિથ્યા અહંકાર છે કે આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ આ મેં કર્યું, હું ભણ્યો, હું કમાયો, મારા પાસે આટલું જ્ઞાન હતું એટલે મને આટલા, મારી પાસે ધન સંપત્તિ છે. એટલે આ રીતે આપણો જે આ અજ્ઞાન, આપણે અજ્ઞાનમાં હોઈએ છીએ એટલા માટે આપણે આ રીતે વર્તા હોય છે. તો ભગવાન જે છે 8 થી 11 શ્લોકમાં આપણને સમજાવે છે કે પાણીનો સ્વાદ હું છું, ચંદ્ર સૂર્યનો પ્રકાશ હું છું, વૈદિક મંત્રોમાં ઓમ હું છું, ઈથર એટલે કે અવાજ, જે ઓમનો જે ધ્વનિ જે છે એ હું છું, ક્ષમતા એટલે પુરુષોમાં જે ક્ષમતા સામર્થ્ય હોય એ પણ હું છું, પૃથ્વીની સુગંધ. તો આ રીતે ભગવાને આ બધું 8 થી 11 શ્લોકમાં બધું સમજાવ્યું છે કે હોશિયાર જે હોય મનુષ્યો તો એમાં બુદ્ધિ પણ ભગવાન આપે છે. અને બુદ્ધિ અને હોશિયારી પણ આપે અને સુખ આવે તો આપણે એમ સમજવાનું કે ભગવાનની જે ભક્તિ છે એ વધારે કરવાની છે. દુઃખ આવે તો આપણને એમ વિચારવાનું છે કે ભાઈ આપણા કર્મોના ફળ છે બધા અને આપણે હજી પણ ભક્તિ જે છે એ વધારે કરવાની છે. અને એ રીતે ભગવાનની ભક્તિમાં લીન થઈ અને આપણા કર્મોને આપણે બાળી અને આપણે ભગવાનની ના ધામને પહોંચવાનું છે. તો જે 12મો શ્લોક છે એમાં ભગવાન કહે છે તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી, રજોગુણી, તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કંઈ છું પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. તો આમાં જોઈએ અહીંયા ભગવાને પાછી શ્યોરિટી અને સાઇન કરી નાખી કે જે પ્રકૃતિના ગુણો છે એ પણ મારી શક્તિથી જ પ્રગટ થયેલા છે, પણ હું આ ગુણોને બંધાયેલો નથી. આ બધા જે ગુણો જે છે એ આપણા માટે છે અને આપણે એ ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ અને માયા દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. એટલા માટે આપણે કર્મના બંધનોમાં ફસાઈ જઈએ છીએ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાતા રહીએ છીએ. અને એટલા માટે આપણે પણ ભગવાનને આ બધું કાંઈ લાગુ પડતું
નથી. ભગવાન કોઈ કર્મના બંધનો ભગવાનને લાગતા નથી કે પ્રકૃતિના ગુણો જે છે એ પણ ભગવાનને લાગતા નથી. એ બધું આપણા માટે છે. પછી ભગવાન કહે છે કે 3 ગુણો સત્વ, રજસ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. હવે આ એક છે બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે આ શ્લોક પણ, કે ભાઈ 3 ગુણો દ્વારા મોહ પામેલું ભગવાને પાછી શ્યોરિટીને સાઇન કરી કે આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. હવે ભગવાને જ આ બધું ભગવાને કીધેલું છે અને તે છતાં પણ આપણે આમાંથી આપણે સમજી નથી શકતા. ભગવાનના જે વિરોધીઓ હતા એ કાળમાં પણ હતા જ્યારે ભગવાને અવતાર લીધો પૃથ્વી ઉપર, અને અત્યારે પણ છે, અને આગળ પણ ભગવાનને કીધેલું કહેશે કે ભાઈ હું જે બધા હું મારી અંતરંગ શક્તિ દ્વારા હું ઢંકાયેલો રહું છું, બધાને દર્શન આપતો નથી. તો આપણે આ પણ એક સમજવાનું છે કે આ 3 ગુણો જે છે એ ભગવાનના માંથી જ આવે છે. હવે આપણે પહેલા પણ આપણે જોયેલું કે એક ઉદાહરણ દ્વારા કે ભાઈ જે અગ્નિ છે, અગ્નિ હોય ને એમાંથી નીકળતા જે તણખલાઓ હોય, તો એ જે તણખલાઓ છે એ પણ ગરમી જેટલી ઉષ્ણતા વાળા નથી હોતા, પણ એ અગ્નિનો જ એક ભાગ કહેવાય છે. એ રીતે પણ એટલે એ રીતે આપણે જોઈએ તો આપણામાં પણ ભગવાનના અલ્પ પ્રમાણમાં આપણામાં પણ ભગવાનના જેવા ગુણો રહેલા છે, પણ આપણે એ આ માયા દ્વારા આપણે જે બંધાઈ ગયા હોઈએ છીએ એટલા માટે થઈ અને એ પછી આપણે આપણું જે સ્વરૂપ અવસ્થા જે છે કે ભાઈ આપણો જે મનુષ્ય જીવનનો ધ્યેય છે એને ભૂલી જઈએ છીએ અને આપણે આ મોહ માયામાં આપણે ભોગ અને ઐશ્વર્યના આ જે બંધનોમાં આપણે ફસાતા રહીએ છીએ. તો આ રીતે ભગવાન કહે છે કે પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. તો આ રીતે જેવી રીતે આપણે કેમ વરસાદની સિઝનમાં વરસાદની સિઝન હોય અને પછી સૂર્ય અને ચંદ્ર વરસાદની સિઝનમાં કેવા આમ ઢંકાઈ જાય વાદળોથી, તો એવી રીતે આપણો આત્મા જે છે ને એ પણ આવી મોહ માયા દ્વારા એ ઢંકાઈ ગયેલો હોય છે, માયા દ્વારા અને આ પ્રકૃતિના ગુણો દ્વારા. એટલા માટે થઈ અને પછી એ ગુણો દ્વારા આપણે એવા રજોગુણ ને તમોગુણમાં કર્મ કરતા હોય છે અને પછી કર્મના બંધનોમાં પ્રકૃતિના ગુણો ઉપર આખો અધ્યાય છે, 14મો અધ્યાય, હજી આપણને વધારે સરસ રીતે સમજવા મળશે. અને ભગવાને એમાં પણ 14મા અધ્યાયમાં બહુ સરસ સમજાવ્યા છે આ 3 ગુણો ઉપર. એટલા માટે આપણે આગળ હજી આપણી થોડી જે જિજ્ઞાસા છે એને પકડી રાખજો. તો અહીંયા પાછું પ્રપદ્યંતે આવ્યું. પ્રપદ્યંતે એટલે શરણાગત. વારે વારે ભગવાન કહે છે કે તું મને શરણાગત થા. એ પહેલા પણ આવેલું, આપણને આગળના શ્લોકોમાં પણ પ્રપદ્યન પ્રપન્નમ શબ્દ આવેલા, પ્રપદ્યતે, પ્રપન્નમ, પ્રપદ્યંતે. તો આ બધા શું શરણાગતિ, આપણે વારે વારે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તું મારી શરણાગતિ સ્વીકારીશ તો આ બધી દૈવી માયાને પણ જીતવી તારા માટે, અને જો અભ્યાસ કરીશ આ યોગનો, એટલે યોગ એટલે કે ભગવાન સાથેનું જોડાણ, એટલે આ ભગવદ્ ગીતાનો જે પણ આપણું જ્ઞાન છે એને ભગવાને યોગ કીધો છે. અને આપણે કાલના 6થા અધ્યાયમાં આપણે એ પણ જોયું કે આ યોગનો જે યોગમાંથી યોગા શબ્દ આવીને આપણે એને કેટલું એનું ડેફિનેશન ચેન્જ કરી નાખ્યું છે એ પણ આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું હતું. તો આપણે આ રીતે ભગવાનને શરણાગત થવાનું છે. આપણે આ ભગવદ્ ગીતાને વાંચવાની છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે જીવનમાં ઉતારવાનું છે, પ્રેક્ટિકલ લાઈફમાં આપણે એને આપણી જીવનની ઓલામાં એને ઉતારવાનું છે અને પ્રેક્ટિકલી એને અપ્લાય કરવાનું છે. તો આ રીતે ભગવાનને શરણાગત, ભગવાન કે છે કે ભગવાન તું મને આજુ કેટલું સુંદર ચિત્ર છે કે આ ભવસાગર જે છે એમાંથી ભગવાન પોતે નીચા વળી અને ભક્તને તારવા માટે આવ્યા છે અને એમને પોતાના ગરુડ વાહન ઉપર આવ્યા છે. આ જે સુંદર ચિત્રો જે છે ને એ પ્રભુપાદે જે એમના શિષ્યો દ્વારા બનાવેલા છે, ને અત્યારે તો આવા જે પિક્ચર જે સુંદર ચિત્રો જે છે એ જોઈને આપણને એટલો ભાવ આવે. અને અત્યારે એની એકેડેમી ચાલી રહી છે ઇસ્કોનની, કે આવા સુંદર ચિત્રો ભક્તો બનાવી રહ્યા છે. તો આ રીતે ભગવાન આપણને, આપણે જેટલી શરણાગતિ વધારે સ્વીકારીશું એટલું આપણને ભગવાન આ પાપ કર્મોમાંથી આપણને મુક્ત કરતા જશે. અને જો આપણા એવા કર્મો હશે તો ભગવાન ખુદ આપણને લેવા આવે છે. તો એ રીતે અને ભગવાન ભવસાગરમાંથી આપણને તારી અને એમના ધામમાં બોલાવે છે. હવે જે અહીંયા છે
ભગવાન કહે છે કે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનાર છે, તે મારા શરણે આવતા નથી, તે મને શરણાગત થતા નથી, એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે એક શરણાગતિનો શ્લોક જોયો તો બીજા અધ્યાયમાં. કયો શ્લોક હતો? હરે કૃષ્ણ. બીજા અધ્યાયનો શરણાગતિ શ્લોક જોયો તો. હરે કૃષ્ણ. બધા કાર્પણ્ય કોને? દોષો. યસ. હા, ખૂબ 2.7 કાર્પણ્ય દોષો. વાહ, ખૂબ સરસ. ઓકે. ઓકે, તો અહીંયા જે આપણે પહેલા પ્રપદ્યંતે જોયું, એટલે આપણે ભગવાનને જો શરણાગત થઈશું, અને ભગવાને હવે શું કીધું કે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે. હવે અહીંયા મૂઢા શબ્દ વાપર્યો છે. દુષ્કૃતિનો મૂઢા. હા, મૂઢા એટલે મૂર્ખ. ભગવાને અહીંયા કહ્યું, અહીંયા આપણને ભગવાને થોડો ઠપકો પણ એક બે શ્લોકોમાં ઠપકો પણ આપ્યો છે. ઝીણો નાના ઠપકા પણ આપણને આપતા રહે છે કે ભાઈ આપણે જાગી જઈએ. તો એના માટે ભગવાન કહે છે કે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે અને મનુષ્યોમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, તે શરણે આવતા નથી. અને આપણે ભગવદ્ ગીતા, એકચ્યુઅલી આપણે શરણે કેમ જતા નથી? કેમ કે આપણે ભગવદ્ ગીતા વાંચતા નથી, આપણે બાજુ પર મૂકી દીધી છે. આપણે એકચ્યુઅલી કિનારા ઉપર ઉભા રહી અને પછી છપછપિયા કરીએ, પણ આપણે જો એમાં ડૂબકી મારીએ ને, તો જ આપણને ખબર પડે કે ભાઈ નાહવાનો આનંદ શું છે. એટલે એ રીતે આપણે ભગવદ્ ગીતાને વાંચવાનું છે, આ શાસ્ત્રોનું જ્ઞાન લેવાનું છે. એકચ્યુઅલી આ જે શાસ્ત્રોના જ્ઞાન વગર આપણે જે અજ્ઞાનમાં રહીને જે કર્મો કરીએ છીએ, એમાં આપણે ફસાઈએ છીએ. એટલા માટે આપણે ભગવદ્ ગીતાને ખોલવાની છે અને ભગવાનનું શરણાગતિ સ્વીકારવાની છે. તો આપણને અર્જુને પણ ભગવાનની શરણાગતિ સ્વીકારી, એટલે માટે આ જ્ઞાન જે છે અર્જુન જે લઈ શક્યા. તો એ રીતે આપણે પણ ભગવાનની શરણાગતિ સ્વીકારી અને આજે આ દુષ્કૃતિનું જે વર્ણન જે છે ને, એ પ્રભુપાદે ખૂબ આ શ્લોકમાં 5 થી 6 પત્તા લીધા છે એમને આ શ્લોક સમજાવવા માટે. તો તમે ખરેખર રીડ કરજો. બહુ સરસ પ્રભુપાદે ખૂબ સરસ લખ્યું છે એમાં. અને આપણને એમ થાય કે આપણે આપણું જે લાઈફ સ્ટાઇલ જે છે ને, જીવન જીવવાનું જે ધોરણ છે ને, ખૂબ ઊંચું આવી ગયું છે. અને એ ઊંચું આવી ગયું છે આપણું લાઈફ સ્ટાઇલ, એટલા માટે આપણે શું કરીએ છીએ કે મારી પાસે આટલી ધન હોય, મારી પાસે આ હોય, પેલું હોય, આટલી સંપત્તિ હોય, અને હું જીવનના જે ભોગો છે એને ભોગવી શકું, એના માટે આપણે 12-18 કલાક કામો કરીએ છીએ. અને એ કામો કરવા માટે થઈ અને એ પછી આપણે એવા ખરા ખોટા કામો કરીએ છીએ કે એ પછી આપણે કર્મ બંધનોમાં ફસાતા હોઈએ છીએ. તો અને પ્રભુપાદ તો એ ગીતામાં લખે છે, અને એમાં કે ભાઈ આપણે જો સાદી રીતે જીવન જીવવું હોય ને, તો મનુષ્ય પાસે જો એક નાનો ટુકડો જમીન હોય અને એક ગાય હોય ને, તો પણ એ એટલું સુંદર રીતે, સરસ રીતે અને શાંતિમય જીવન એ જીવી શકે છે. પણ આપણે તો શું વિચારીએ છીએ અત્યારે કે મારી પાસે આ હોવું જોઈએ, પેલું હોવું જોઈએ, અને અત્યારે તો બીજા પાસે હોય એટલે મારી પાસે પણ હોવું જોઈએ. એટલે આ બધામાં આપણે બહુ ભરમાતા હોઈએ છીએ. અને આપણે આ અત્યારે જે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે, એમાં એકચ્યુઅલી તો આ બધી કળિયુગની અસર છે, એમાં કોઈનો વાંક નથી. આપણે કોઈને એવા આપણે બહુ ઓલું કરવાનું નથી, પણ એમાં આપણે, તમે ને હું બધા આવી ગયા. તો આ રીતે આપણે એક વિચારવાનું છે કે આપણે થોડોક ભગવાન માટે ટાઈમ કાઢવાનો છે. આપણે આ ભગવાનની માલિકીનું જે બધું છે, એમાં આપણે ભગવાનની માલિકીનો યુઝ કરી રહ્યા છીએ. એટલે હવે આપણે, મેં એક એક્ઝામ્પલ બી આપ્યું હતું કે કોઈ પિતા હોય અને એમના 2 પુત્રો હોય ને, એક પુત્રને 100 રૂપિયા આપે છે, તો એ હોટલમાં જઈને ખાઈ આવે છે, અને બીજો જે પુત્ર છે એ બહારથી મીઠાઈ લાવી અને પિતાને કહે છે કે નહીં પિતા, તમે લો પહેલા અને પછી હું ખાઉં. તો એ કયો પુત્ર વાલો લાગશે? એ જે પિતા જે છે એને એ જ પુત્ર વાલો લાગશે કે જે પહેલા એને ખવડાવે છે અને એમને ખવડાવે છે અને પછી એ ખાય છે. તો આ રીતે આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ લીધું છે. તો આ રીતે આપણે ભગવાનને જો શરણાગત થઈશું, તો આપણે ભગવાનને વાલા બની શકીશું અને ભગવાનના ધામમાં પહોંચી શકીશું જલ્દી. આપણે રાસલીલામાં ભગવાનની સાથે રાસલીલામાં રહેવાનું છે. તો 16મો જે શ્લોક છે, એમાં ભગવાન કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે,
તે મારી ભક્તિ કરે છે. તો આપણે પણ એવા સમાજમાં એવા ઉદાહરણો જોયેલા છે આપણી આજુબાજુ પણ, અને આપણે પણ એવી રીતે જ કરીએ છીએ કે આપણને જ્યારે આમ જીવનમાં એવી મુશ્કેલીઓ આવે ને કોઈ એવા પ્રશ્નો આવે ને ત્યારે આમ આપણે એ એકદમ દુઃખી થઈએ ને ત્યારે આપણે ભગવાન પાસે જતા હોઈએ છીએ કે ભગવાન હવે આમાંથી મને હલ બતાવ. અને ઘણી વાર તો ઘણા એવા લોકો બી આમ બોલતા આપણે સાંભળ્યા છીએ કે ભાઈ ભગવાન તે આટલું દુઃખ તે મને કેમ આપ્યું, મેં તારું શું બગાડ્યું છે તો તે મને આટલું દુઃખ આપ્યું. હવે આવું ભગવાનને કહેવા વાળા આવું પણ મળે છે. આપણે એવું પણ આપણે સમાજમાં એવા દાખલાઓ જોયેલા છે કે આવું કહેવા વાળા પણ જોયા છે. તો આ રીતે આપણા એકચ્યુઅલી તો આપણા જે કર્મોના જે છે એ ફળ આપણે ભોગવી રહ્યા છીએ. ભગવાનને તો કાંઈ જોઈતું જ નથી. આપણે આપણા માટે આપણી ચેતનાને શુદ્ધ કરવાની છે અને ભગવાનમાં આપણું મન એકાગ્ર કરવાનું છે, ભગવાનની સેવા કરવાની છે. તો ભગવાન શું કે છે કે 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને મારી પાસે આવતા હોય છે. તો આપણે જોઈએ કે કયા કયા મનુષ્યો જતા હોય છે. હરે કૃષ્ણ. બધા હું એકલી બોલું છું કે બધા છો ને? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. ઓકે. તો આમાંથી કોને જો અહીંયા એક ગજેન્દ્ર હાથીનું ચિત્ર છે, દ્રૌપદી છે, એ પછી સુખદેવજી, પરીક્ષિત મહારાજ છે. તો આમાંથી કોને ખબર છે કે અર્થાથી નવા પાર્ટિસિપન્ટ્સ બોલજો કે દુઃખી આર્ત એટલે દુઃખી મનુષ્ય આવતા હોય છે. પછી આ અર્થાર્થી, ભગવાને કીધું અર્થાર્થી એટલે કે જેને કંઈ મેળવવું છે. એ પછી જિજ્ઞાસુ, તો કે ભાઈ આપણને એવું ઈચ્છા થાય કે ભાઈ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, એવા બધા જે પ્રશ્નો થાય એને જિજ્ઞાસુ કહેવાય. અને જ્ઞાની કે જેને ખબર છે કે પરમ સત્યની ખોજ કરવાની છે કે પરમ સત્ય કોણ છે, ભગવાન કોણ છે એની ખોજ. તો આમાંથી કોણ કહેશે કે ભાઈ આર્ત કોણ છે? દુઃખી એટલે કે આર્ત એટલે દુઃખી, અર્થાથી કોણ છે, જિજ્ઞાસુ અને જ્ઞાની કોણ છે? હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈને કઈ આઈડિયા આવે છે? દ્રૌપદી એકલા છે. જી દ્રૌપદી અને ગજેન્દ્ર ગજેન્દ્ર દુઃખી છે. યસ. એ પછી દ્રૌપદી દુઃખી છે. યસ. ખૂબ સરસ, બહુ સરસ, ખૂબ સરસ. બધા જવાબો આપી રહ્યા. મને બી આમ ખુશી થાય કે બધા શાંત એમ ધ્યાનથી સાંભળે છે કે આપણે આવું થોડું ઇન્ટરેક્શન કરીએ ને તો જરા મજા આવે ક્લાસમાં. તો આ જે છે સુખદેવજી છે એમના જી આ જે દ્રૌપદીની બાજુમાં જે દેખાય છે એ સુખદેવજી એમના જ્યારે માના પેટમાં હતા અને અહીંયા કૃષ્ણજી ઉભા છે, કૃષ્ણ ભગવાન ઉભા છે. તો એ કઈ કેટેગરીમાં આવે? સુખદેવજી. આ પછી ચલો હવે આ બતાવો કે સુખદેવજી છે પરીક્ષિત મહારાજને જ્ઞાન આપી રહ્યા છે. આપણે કાલે પણ વાત કરી હતી. જિજ્ઞાસુ. યસ. જિજ્ઞાસુમાં આવે. જિજ્ઞાસુ. કે તક્ષક નાક કરડવાનો હતો અને એમને એમ થયું કે હવે હું 7 જ દિવસ જીવવાનો છું. એટલે એમને જિજ્ઞાસા થઈ ભગવાન માટે કે ભાઈ ભગવાન કોણ છે ને એ બધી જાણવાની ઈચ્છા થઈ, જિજ્ઞાસા થઈ. તો એ જિજ્ઞાસામાં આવે. ઓકે. બીજા હવે આ જે છે આ એ કોણ છે? અર્થાર્થમાં આવશે. ધ્રુવ મહારાજ. યસ. સંપત્તિ મેળવવા માટે. યસ. ઓકે. ધ્રુવ મહારાજ શેના માટે આવેલા? તપ શેના અર્થાર્થીમાં. માટે કરેલું? અર્થાર્થીમાં આવે. સંપત્તિ. યસ. પહેલા અર્થાથી પછી જ્ઞાની. યસ. ખૂબ સરસ, ખૂબ સરસ. એ પછી અહીંયા આવે છે આ જે ચિત્ર છે એમાં કોણ દેખાય છે? હનુમાનજી છે, રામ ભક્ત. હા. નહીં સુગ્રીવ એકચ્યુઅલી રામચંદ્ર, લક્ષ્મણજી ને હનુમાનજી. સુગ્રીવ મહારાજ. હા સુગ્રીવ છે. સુગ્રીવ છે. હનુમાનજી નહીં સેના. યસ. પણ એ શેના માટે કઈ કેટેગરીમાં આવે? સુગ્રીવજી છે એકચ્યુઅલી રામ ભગવાન પાસે કઈ માંગી રહ્યા છે. હા. કઈ જિજ્ઞાસુ. જિજ્ઞાસુમાં એમને કઈ મેળવવું છે. યસ. અર્થાર્થીમાં આવે કે એમને એમની પત્ની જે છે એને રાજ્ય મેળવવું હતું, એમના ભાઈએ છીનવી લીધું હતું. એટલે એ સુગ્રીવ મહારાજ જે છે, રામાયણમાં કથા છે સુગ્રીવ મહારાજની, એટલે અર્થાર્થીમાં આવે. એ પછી અહીંયા જે છે નૈમિષારણ્યમાં બધા ઋષિ મુનિઓ જે છે એ યજ્ઞ અને તપ કરતા હોય છે. તો એ કઈ કેટેગરીમાં આવે? આપણે 4 કેટેગરી જોઈ. આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ, યસ, જ્ઞાની. જ્ઞાની. યસ. જ્ઞાની કેટેગરીમાં આવે.
આપણે આ જે ગજેન્દ્ર હાથી છે એ મગર એમનો પગ ખેંચી રહ્યો છે અને જ્યારે છૂટી નથી શકતા, હવે પાણીમાં જે છે એમાં મગરનું રાજ્ય હોય અને જે જમીન ઉપર હાથીનું રાજ્ય હોય, પણ અહીંયા જે હાથી જે છે એ પણ ગજેન્દ્ર જે છે આપણે દેવલોકની કથા છે. ગજેન્દ્ર હાથી છે પૂર્વ જન્મમાં રાજા હોય છે અને આ એક બીજા જન્મમાં એમને મગર જે છે એમનો પગ તાણી રહ્યો છે અને પછી છૂટી નથી શકતા, એટલે આર્ત સ્વરે ભગવાનને પોકારે છે. એ પછી દ્રૌપદી જે છે, તો દ્રૌપદીજી પણ હવે પાંચ પાંડવો જે હતા એ પણ આટલા બળશાળી અને આટલા એકદમ જેને કહેવાય ને કે સામર્થ્ય વાળા, એ પછી એમના જે ગુરુ ભીષ્મ પિતામહ જે છે કે ગુરુ દ્રોણ જે છે, કૃપાચાર્ય છે, ધૃતરાષ્ટ્રને વિનવણી કરી, બધાને વિનવણી કરી, એ પછી છેલ્લે પોતે મહેનત કરી અને સાડીને પકડી રાખી અને એ પછી તે છતાં પણ પોતાના અને સામે દુશાસન જે ખેંચી રહ્યો હતો અને એ પછી ન થયું એમનાથી, ત્યારે ગોવિંદ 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 કરીને જે ભગવાનને પોકારે છે. તો આવી રીતે એ દુખીમાં આવે કે આર્ત સ્વરે ભગવાનને પોકારે છે અને આવે છે. તો ભગવાન એમના ઋણી બન્યા છે. એકચ્યુઅલી દ્રૌપદી પણ કૃષ્ણ ભક્ત હતા અને ખૂબ ભગવાનની ભક્તિ કરતા હતા. એ પછી આ જે ચિત્ર જે છે એમાં જે સુખદેવજી મહારાજ જે છે એ ખૂબ જ જ્ઞાની અને બહુ શુદ્ધ સત્વમાં હતા અને એમને માના પેટની બહાર આવવું હતું નહીં. એ 16 વર્ષ સુધી માના પેટમાં રહ્યા હતા કે ભાઈ જો હું બહાર આવીશ તો મને માયા પકડી લેશે. એટલા માટે થઈ અને એ પછી કૃષ્ણ ભગવાન આવે છે અને આ સુખદેવજી કોણ હતા? એ વેદ વ્યાસના પુત્ર હતા. તો આ રીતે એ પછી કૃષ્ણ ભગવાન આવે છે અને એ પછી એમને કહે છે કે નહીં, તું માયા વડે બંધાઈશ નહીં, તું બહાર આવ. અને એ પછી આપણે આ જે ભાગવત સપ્તાહની જે ભાગવતમનું જે જ્ઞાન પરીક્ષિત મહારાજને આપે છે, એટલે પરીક્ષિત મહારાજ છે જિજ્ઞાસુમાં આવે. અહીંયા જે ધ્રુવ મહારાજ છે એ પણ રાજ્ય મેળવવામાં આજે આપણે ખૂબ સરસ વાર્તા જે કથા છે એ જોઈશું. અને આ જ્ઞાનીમાં આવે, જે બધા ઋષિ મુનિઓ જે તપ કરે છે એ જ્ઞાનીમાં આવે અને આ સુગ્રીવજી જે છે એ અર્થાર્થીમાં આવે. તો પોઈન્ટ છે કે ભગવાન જે છે એ ભગવાન પાસે આપણે ક્યારે જઈએ છીએ કે જ્યારે આર્ત હોઈએ, એટલે દુખી હોઈએ, એ પછી આપણને કંઈક જોઈતું હોય, કંઈક મેળવવું હોય. આપણે હવે ઘણી વાર આપણે જોયું છે કે ભાઈ આપણે કેવું આમ કે ભાઈ મારો દીકરો પાસ થઈ જશે ને મારી દીકરી કને આ જો આટલા સારા ટકા આવશે ને તો હું ભગવાન તને આટલી મીઠાઈ ચડાવીશ ને હું ભગવાન તને આ કરીશ પેલું કરીશ. એટલે આપણે આવી રીતે ભગવાન પાસે જતા હોઈએ છીએ તો કોઈ અર્થ માટે. ઇવન જિજ્ઞાસુ કે ભાઈ એવા જિજ્ઞાસુમાં તો એવા આપણે કોઈ એવા કર્મો કર્યા હોય ત્યારે આપણને જિજ્ઞાસા થાય કે હું કોણ છું ને ક્યાંથી આવ્યો છું અને મને આ જો હું પૃથ્વી પર છું તો હું ક્યાંથી આવ્યો ને કેમ છું ને એ બધા પ્રશ્નો થાય. એ પછી આવે જ્ઞાની. તો આ ખૂબ સરસ ધ્રુવ મહારાજની કથા છે અને એના ઉપરથી આપણને ખબર પડે છે કે ધ્રુવ મહારાજ જે હતા એ ઉત્તાનપાદના પુત્ર હતા. ઉત્તાનપાદ એટલે કે મનુના પુત્ર હતા અને મનુ કોણ કે ભાઈ બ્રહ્માજીના પુત્ર. તો આ રીતે બ્રહ્માજી જે છે એ ધ્રુવ મહારાજના દાદા થતા અને ઉત્તાનપાદ જે છે એ પૃથ્વીના સમ્રાટ હતા અને એમને 2 રાણીઓ હતી, એક સુનીતિ કરીને અને એક સુરુચિ કરીને. તો સુનીતિ જે હતી એ આપણે આ ઉત્તાનપાદ જે રાજા હતા એમની ખૂબ માનીતી રાણી હતી અને આજે ધ્રુવ મહારાજના જે માતા હતા સુરુચિ એ ખૂબ એ ધ્રુવ મહારાજના એટલે કે સુનીતિ જે માનીતી રાણી હતા અને આ જે સુરુચિ હતા એ એમને બહુ રાજા ભાવ આપતા હતા નહીં. તો આ રીતે સુનીતિ બહુ પ્રિય હતા અને ધ્રુવ મહારાજની માતા જે છે એ પ્રિય નહોતા. તો માનીતી રાણીનો પુત્ર જે છે એ એકવાર એવું થાય છે કે રાજા જે છે સિંહાસન પર આવીને બેસે છે. એ તો પૃથ્વીના સમ્રાટ હતા અને આ જે સુનીતિ રાણીનો જે પુત્ર જે છે એ આવીને એમના ખોળામાં બેસે છે અને એ ટાઈમે ધ્રુવ મહારાજ પણ ત્યાં હોય છે. હવે નાના બાળકો હોય ને એટલે એમાં એ લોકોમાં કેવું હોય કે આમ એક કોઈક જે કરે ને એ પછી બીજું બી એ કરવા જાય. તો એવા નાના બાળકોમાં એવી વૃત્તિ હોય કે ભાઈ જે પહેલું બાળક કરે ને એ બીજું બાળક તરત જ એ કરવા લાગે. એટલે એને પણ ઈચ્છા થઈ ગઈ કે હું પણ મારા પિતાના ખોળામાં બેસું. તો એ જેવા ખોળામાં બેસવા માટે જાય છે અને આ જે સુનીતિ રાણી જે છે એને ખૂબ જ ન કહેવાના વેણ કહે છે કે ભાઈ તારો આ પિતાના ઉપર કોઈ હક નથી અને તને કોઈ બેસવાનો પિતાના ખોળામાં બેસવાનો અધિકાર નથી. તું મારા પેટે જન્મ્યો નથી એટલે તારું આ રાજ્ય ઉપર પણ તારો કોઈ હક નથી.
એવી રીતે ન કહેવાના વેણ કે છે. હવે આ તો જે છે 5 વર્ષનું નાનું બાળક, અને એને ખૂબ જ લાગી આવે છે, અને પોતે ક્ષત્રિય હતા પાછા. અને આ સત્યલોકની વાત છે. અને આ જે ધ્રુવ મહારાજની વાર્તા છે એ શ્રીમદ ભાગવતમના 4થા સ્કંધમાં અધ્યાય 8 થી 13માં આ જે કથા જે છે ખૂબ સરસ રીતે વર્ણન કરી છે પ્રભુપાદે. તો એમનું આ જે ક્ષત્રિય હોવાના લીધે આ જે ધ્રુવ મહારાજ છે એમનું લોહી કકળી ઉઠે છે. તો એ લોહી કકળી ઉઠે છે અને પોતાનું અપમાન જે છે સહન કરી શકતા નથી. અને એ પછી તરત જ રડતા રડતા એમની માતા પાસે જાય છે. અને એમની માતા જે છે, હવે આ તો ભક્તના માતા સુરુચિ, એટલે કે આ ધ્રુવ મહારાજ જે હતા એ નાનપણથી એમ તો ભક્ત હતા, એટલે ભક્તના માતા, એટલે એમને સમજાવે છે. અને એમની માતા પણ એ સત્યને સમજાવે છે કે ભાઈ આ સત્ય તારે સ્વીકારવું પડશે કે તું મારા પેટે જન્મ્યો છે અને હું તારા પિતાની પ્રિય છું નહીં, એટલે આ તારે સત્ય સ્વીકારવું પડશે. તું એક કામ કર કે જે તારી એકચ્યુઅલી તો તારી ઉંમર નાની છે, તું મારા થકી જન્મ્યો છે, તને એ સામ્રાજ્ય મળશે નહીં, તારે આ સત્યને સ્વીકારવું પડશે. તારા પિતાને હું પસંદ નથી. તું એક કામ કર, જે 6 ઐશ્વર્યો જેની પાસે છે એ તેના સ્વામી શ્રી કૃષ્ણ શ્રી વિષ્ણુની ભક્તિ કર. એ તને કોઈ રસ્તો બતાવશે, અને એમના કોઈ ભક્તની કૃપા જો તારા ઉપર થશે તો તને આ રાજ્યની પણ રાજ્ય જે છે એના ઉપર પણ તને રાજ્ય જે છે મળવાની જો કૃષ્ણની ભક્તિ મળશે તો કદાચ તું આ રાજ્યને પણ મેળવી શકીશ. તો એ રીતે માતા જે છે સુરુચિ માતા એ ધ્રુવ મહારાજને સમજાવે છે આ રીતે. તો આ એક માતાની પણ એક છે કે ભાઈ ભક્તના માતા હતા અને આટલી સરસ રીતે એમને સમજાવ્યું. અને આજે ધ્રુવ મહારાજને કે છે કે, અને એ પછી ધ્રુવ મહારાજના મનમાં પણ એક થાય છે કે ભાઈ હવે તો મારા પિતાનું જે રાજ્ય છે એના કરતા પણ હું શક્તિશાળી રાજ્યને પામીશ, એવી હું ભક્તિ કરીશ અને તપ કરીશ કે હું મારા જે દાદા જે છે એમના કરતા પણ હું મોટો લોક જે છે કે એને હું મેળવીને રહીશ, એવી એક ભાવના ઉત્પન્ન થાય છે એમનામાં. અને એ ભાવના ઉત્પન્ન થવાને લીધે એ તરત ઘર બાર છોડી અને નીકળી જાય છે. તો આ ઘર બાર છોડી અને નીકળે છે ત્યારે રસ્તામાં, હવે આ તો ભક્ત હતા ધ્રુવ મહારાજ, એટલે ઘણીવાર એવું હોય ને કે ભાઈ ભક્તો જે હોય ને, અને ભક્તોનો જે ઓલું જે સામ્રાજ્ય હોય ને એમાં ખબર પડી જાય તરત જ કે કોઈ ભક્તને દુઃખ પડ્યું છે. એ વખતે તો એવી શક્તિઓ હતી કે ભાઈ ભક્તને દુઃખ પડે ને એટલે એ બધા જે ભક્તોનું સામ્રાજ્ય હોય ને એમાં આમ ખબર પડી જાય કે ભાઈ આ ભક્તને દુઃખ પડ્યું. અને એટલા માટે નારદજી જે છે એ પાછા ભક્તનો ઉદ્ધાર કરવા માટે આવી જાય છે. અને આ ધ્રુવ મહારાજ જે રસ્તામાં વનમાં નીકળે છે અને વનમાં જતા જતા એમને આ મળે છે. આ જે સુરુચિ માતા છે ધ્રુવ મહારાજને પહેલા તો સમજણ આપે છે, અને આ સમજણ મળે છે એ પછી ધ્રુવ મહારાજ નીકળે છે. અને આ ધ્રુવ મહારાજ નીકળી અને એને નારદજી મળે છે, અને નારદજી સમજાવે છે કે ભાઈ તું તો કોણ છે, ક્યાંથી આવે છે. ધીમે ધીમે બધું બાળક પાસેથી પૂછે છે, સમજાવે છે કે ભાઈ તું રાજપાટમાં રહેલો છે, તું ટાઢ તાપ વેઠી નહીં શકે, તારાથી આ બધું સહન નહીં થઈ શકે, તું ઘરે પાછો જા અને તું થોડો મોટો થાય પછી સમય આવે ત્યારે તું આ બધું તપ કરજે. પરંતુ જે ધ્રુવ મહારાજ જે છે એ ક્ષત્રિય હતા, લોહી ઉકળેલું હતું એ વખતે તો નારદજીને કહે છે કે ભાઈ નહીં, મારે તો આ વસ્તુ હું તપ કરીશ અને રાજ્ય મેળવીશ. તો આ રીતે તપ કરવા માટે નીકળી જાય છે. અને એ પછી નારદજી સમજાવીને પાછું માથે હાથ ફેરવે છે અને આશીર્વાદ આપી અને અંતર્ધ્યાન થાય છે નારદજી. અને એ પછી ધ્રુવ મહારાજ જે છે ખૂબ તપ કરે છે. અને 6 મહિના તો એવું તપ કરે છે કે શરૂઆતમાં તો એ ફળ ફ્રૂટ ને બધું ખાઈને એમનું જીવન ચલાવતા હોય છે અને તપ કરતા હોય છે. એ પછી તો એ પણ ખાવાનું છોડી દે છે, ખાલી પાણી ઉપર. એ પછી તો પાણી પણ છોડી દે છે, અને એ પછી પાણી પછી વાયુ ઉપર એ રહેતા હોય છે. અને એ પછી તો વાયુને પણ છોડી અને ખાલી શ્વાસ જે છે એને પણ બંધ કરી દે છે. હવે આવી રીતે તપ કરે એટલે તો પછી દેવો દેવતાઓ એ બધા પણ અહીંયા એ રીતે ચિંતાતુર થાય છે કે ભાઈ આ તો ભક્ત જે છે એ આવી રીતે તપ કરે છે, આનું શું થઈ જશે. એટલા માટે પછી દેવતાઓ જે છે બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી જે છે પાછા ભગવાન પાસે જાય છે અને ભગવાનને કહે છે કે ભાઈ હવે આ તમારા ભક્તનું તમારે કંઈ કરવું પડશે. એટલે પાછી ભગવાન જે છે
એ આવે છે અને આ રીતે તપ કરતા કરતા જે બહુ આકરી તપસ્યા કરે છે અને એ પછી આકરી તપસ્યા કરી અને પછી ભગવાન એમની પાસે આવે છે અને ભગવાન એ એમને અને એ વખતે જ્યારે ભગવાન આવે છે ને એમની પાસે ત્યારે એમનામાં એવી બોલવાની શક્તિ પણ નથી હોતી ધ્રુવ મહારાજ પાસે. અને એ બોલવાની શક્તિ પછી એ વખતે ભગવાન જે છે એમનો દિવ્ય જે શંખ છે અને એ દિવ્ય શંખ દ્વારા એમના ઉપર પાણી છાંટે છે અને દિવ્ય શંખને એમના મસ્તક ઉપર ટચ કરે છે અને અડાડે છે. તો એ બધું જે જ્ઞાન ભગવાન એમને જ્ઞાન આપે છે ધ્રુવ મહારાજને. અને જેવું એ જ્ઞાન મળે છે ને ભગવાનને જુએ છે ત્યારે એમની આંખ ખુલે છે કે આ મેં શું કરી નાખ્યું કે હું આવા નીચલા ધ્યેય માટે હું થઈ અને રાજ્ય મેળવવા માટે થઈને હું ભગવાનને પામવા માટે આવ્યો. તો એમને બહુ અફસોસ થાય છે અને ભગવાનને ખૂબ સરસ પ્રાર્થના કરે છે અને પ્રાર્થના દ્વારા ભગવાનને કહે છે કે મારે રાજ્ય પણ નથી જોઈતું, મારે કાંઈ જોઈતું નથી, મને તો તમે મળ્યા એ મારા માટે બહુ ભાગ્યવાન છું હું કે મને તમે મળ્યા. પરંતુ ભગવાન જે છે એમની ઈચ્છા પૂરી કરે છે કે ના મારે તારી જે ઈચ્છા હતી એ મારે તારી પૂરી કરવી પડશે. તો એ પછી જે ભગવાન કહે છે કે તું 36,000 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રાજ્ય કરીશ. એ પછી જે ધ્રુવ મહારાજ જે છે 36,000 વર્ષ સુધી એ પણ લેવાની ના પાડે છે ધ્રુવ મહારાજ, પરંતુ એ જે પૃથ્વીના સમ્રાટ બને છે અને 36,000 વર્ષ સુધી. શું કરવાનું? હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે ને બરાબર? હરે કૃષ્ણ. લીના માતાજી બરાબર છે, બરાબર. હા માતાજી આવે છે. ઓકે હા જી. હાજી આવી તો ગયું છે હા. ધ્રુવ મહારાજ જે છે એમને ભગવાન એ સામ્રાજ્ય આપે છે અને એ પછી એમના માટે એવો ધ્રુવ લોક બનાવે છે. એ આપણે ગોલોક ચાટમાં પણ જોયો તો કે એમના માટે થઈ અને ધ્રુવ લોક પણ બનાવ્યો છે ભગવાને. તો આ રીતે આ જે ધ્રુવ મહારાજ છે એ ભગવાનને આવી રીતે પામે છે. તો આપણે પણ ભગવાનને આપણે ક્યારેક એમ વિચારીએ કે ભાઈ આપણે દુઃખી હોઈએ ને એ હોઈએ ત્યારે જ આપણે ભગવાન પાસે જઈએ છીએ, પરંતુ આપણે એક વિચારવાનું છે અહીંયા પોઈન્ટ એ છે કે આપણને સુખ આપ્યું હોય ને ત્યારે ભગવાનની ભક્તિ વધારે કરવાની છે એવું આપણે વિચારી અને આપણે આગળ જવાનું છે. તો ભગવાન આ શ્લોકમાં કહે છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. તો જેવી રીતે ધ્રુવ મહારાજને કેવું તપ ને આવી આખરી તપસ્યા કરી એ પછી મળ્યા ભગવાન. તો આપણે જોઈએ અહીંયા કે બહુ નામ જન્મ નામ અંતે. તો આપણને ભગવાન અહીંયા કહે છે કે આવા એવા મહાત્માઓ કે કેટલા જન્મો પછી આવું જ્ઞાન મેળવે અને એ પછી આટલી તપસ્યા આકરી કરે ને પછી ભગવાન મળે. હવે આપણને તો ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી ગયું છે અને આપણને ખબર પડી ગઈ છે. તો આપણે વિચારવાનું કે આપણે આ જ જન્મમાં કેમ શરણાગતિ નહીં સ્વીકારવાની ભગવાનની. તો આપણે અહીંયાથી જાગ્યા ત્યારથી સવાર કરવાનું છે અને આપણે ભગવાનની શરણાગતિ લઈ અને ભગવાનના સેવા કાર્યમાં આપણે મનને એકાગ્ર કરવાનું છે. અને ભગવાન કાલનો અધ્યાય ખૂબ સરસ છે. તો આ રીતે આપણે જે ભગવાને કીધું અને તમારે આપણે એક વિચારવાનું હા કે આપણને જો ભગવાનની સેવા કરવાની ઈચ્છા થાય, ભગવાનનું કામ કરવાની ઈચ્છા થાય અને આ બધી જો ઈચ્છાઓ થાય ને તો આપણે એમ વિચારવાનું કે આપણા અનેક જન્મો પાર કરી અને એ પડાવો પાર કરીને આપણે અહીંયા આવ્યા છીએ અને આપણને અત્યારે આ ઈચ્છા થઈ રહી છે. તો આ ખાસ વિચારવાનું બધાએ કે આ ભગવાન અહીંયા શું કે છે કે અનેક જન્મોના પછી અનેક જન્માંતરો પછી જે મનુષ્ય ખરેખર જ્ઞાની થાય છે તો હવે આપણને આ જ્ઞાન આપણી પાસે આવી ગયું છે અને આપણને અંદરથી ઈચ્છા થાય કે ભાઈ ભગવાનની ભક્તિ કરવાની છે અને આપણે મંત્ર જાપ કરવા છે, મારે ભગવદ્ ગીતા વાંચવી છે, મારે ભગવાનનો શ્રૃંગાર કરવો છે, ભગવાનને આમ સરસ રીતે રાખવા છે. જો એવી તમને ઈચ્છા થાય ને તો તમારે સમજવાનું કે આવા અનેક પડાવો પસાર કરી અને આપણે આ પોઈન્ટ ઉપર આવ્યા છીએ, આપણે આ પડાવ ઉપર આવ્યા છીએ એવું ખાસ વિચારવાનું. અને આ રીતે આપણે ભગવાને અહીંયા કીધું કે બહુ નામ જન્મ નામ અંતે. અને જો ગમે તેટલું આપણું જ્ઞાન લઈ લઈશું પણ આપણે ભક્તિમાં ભગવાનની ભક્તિમાં નહીં પરોવાઈએ ને તો નહીં ચાલે. ત્યાં સુધી આપણે ભગવાન પાસે જઈ શકીશું નહીં. આ ખાસ આપણે આ જે અને આપણે અહીંયા કીધું ભગવાને કે સુકૃતિ આપણે પહેલા પણ સમજેલા કે પ્રપદ્યંતે શબ્દ પાછો અહીંયા પણ આવ્યો. પ્રપદ્યતે એટલે શરણાગતિ અને અનેક જન્મોનું સુકૃતિ મળી છે
તો આપણે અહીંયા આ આવી અને વાસુદેવ સર્વમિતિ, તો વાસુદેવ એટલે વસુદેવના પુત્ર હતા ભગવાન, એટલે વાસુદેવ કહેવાયા. તો અહીંયા એ રીતે આપણે ખૂબ સરસ ભગવાને શ્લોકો આપ્યા અને કેટલા પ્રમાણો આપી દીધા છે ભગવાને કે મારી પાસે આવો અને શરણાગતિ સ્વીકારો. એના માટેના કેટલા બધા શ્લોકો ભગવાને કીધા છે. ભગવાન હવે અહીંયા કે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. અવ્યક્તમ એટલે નિરાકાર રૂપ, કે ભગવાનને કોઈ આકાર જ નથી. અને આ રીતે આપણને એવું ઠસાવી દેવામાં આવ્યું છે કે ભાઈ પહેલા જે આ કૃષ્ણ જે હતા એ તો બહુ સિદ્ધ પુરુષ, અવતારી પુરુષ છે. એમના કર્મો એવા હતા કે નાનપણથી જ દુઃખો આવ્યા, જેલમાં જવું પડ્યું, પારધીએ તીર માર્યું અને મરી ગયા. એટલે આ રીતે રામ આવ્યા, એમને વનવાસ ભોગવવો પડ્યો, તેઓ પણ બહુ દુઃખી થયા. એટલે આ રીતે આપણે જે આ બધી જે કથાઓ ને વાર્તાઓ જે લોકો પાસેથી આપણે સાંભળીએ છીએ એવા, તો આપણે આ બધું અહીંયા તો ભગવાને શ્યોરિટી આપી દીધી છે કે ભાઈ હું વ્યક્તિ રૂપે છું. ભગવાને આપણને બનાવ્યા, અર્જુનને જ્ઞાન આપ્યું એમની સામે સામે ઉભા રહીને. તો આપણે કેવી રીતે વિચારવાનું કે ભાઈ ભગવાન નિરાકાર છે. તો આ રીતે આપણે એક વિચારીએ કે ભાઈ પછી આવ્યું કે ભાઈ, અને આપણે તો મેઇન હવે આપણી જે સંસ્કૃતિ, આપણી જે ધરોહર છે એને જ આપણે ભૂલી ગયા છીએ. એકચ્યુઅલી આ બધું જે થઈ રહ્યું હતું તો એમાં કેવું કે ભાઈ પહેલા મોગલો આવ્યા અને મોગલોએ શું કર્યું કે ભાઈ આપણા મંદિરો તોડી પાડ્યા, આપણી શ્રદ્ધાને તોડી પાડી. એ પછી અંગ્રેજો આવ્યા તો અંગ્રેજોએ તો એમને એમ થયું કે ભાઈ આ લોકોની શ્રદ્ધાને તોડી પાડશું તો તાબામાં રહેશે, એટલા માટે થઈ અને આપણી શ્રદ્ધાને તોડી પાડવા માટે એ લોકોએ આપણને અલ્પ જ્ઞાની કીધા અને એમને પણ આપણી શ્રદ્ધાને તોડી પાડી. અને આ જે આપણું જે શાસ્ત્રોનું જ્ઞાન છે એ બધું એ લોકોને બહુ મિથ લાગતું હતું કે ભાઈ આ બધું તો ખોટું છે એમ. એટલે ભગવાને આવા મનુષ્યોને અલ્પ જ્ઞાની કીધા છે. ભગવાન તો અવિનાશી છે, અજન્મા છે ભગવાને કીધું. અને અહીંયા પણ હજી ભગવાન કહે છે કે અવ્યક્તમ, હજી હું નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. એવું એ જે માને છે એ લોકો અલ્પ જ્ઞાની છે એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે આપણને. અને તે છતાં પણ આપણે જો ન જાણીએ ને ન માનીએ કે ભગવાનના આ તત્વોને ન સ્વીકારીએ તો આપણું જીવન વ્યર્થ કહેવાય. તો ભગવાને આગળ પણ કીધું અજો અપી સન અવ્યયાત્મા, એ પણ ભગવાને કીધું જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ. એ પણ ભગવાને કહી દીધું કે મારા જન્મ અને કર્મો દિવ્ય છે. એ પછી ભગવાને આપણને કીધું ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે પણ ધર્મનું પતન થાય છે ત્યારે હું યુગો યુગે હું અવતાર લઈને આવું છું, એવું ભગવાને આપણને ભગવદ્ ગીતામાં કીધું છે. તો આપણે સ્વીકારવું જ રહ્યું ભગવદ્ ગીતાના જ્ઞાનને. એટલે બહુ ભગવાને ક્લિયર કટ કહી દીધું છે આપણને. હવે આટલું બધું કીધા પછી જો આપણે ન સ્વીકારીએ ભગવાનના તત્વને તો આપણું જીવન વ્યર્થ કહેવાય. એ પછી ભગવાન કે છે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી, તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. હવે ભગવાનનું આપણે ભગવાન અને આપણામાં શું તફાવત છે એ પણ આપણે જોયેલું કે ભગવાન જે છે એમનું શરીર અને આત્મા બધું એક જ છે. આપણને ભગવાને શરીર આપ્યું એ પંચ મહાભૂતમાંથી બનેલું આપણું જે આત્મા, અને આપણને બધું અલગ અલગ આપ્યું. પણ આત્મા જે છે એ સૂક્ષ્મ શરીર લઈને ફરીથી નવા કપડા પહેરે છે બીજા જન્મ. તો ભગવાન શું કે છે કે જે મારી આ શક્તિને જાણતા નથી તેઓ શું છે અલ્પ બુદ્ધિ વાળા છે. અહીંયા પાછો મૂઢોયમ ના અભિજાનાથી ભગવાને આ શબ્દ વાપર્યો છે મૂઢો. મૂઢ એટલે મૂર્ખ ભગવાને કીધું. અને શું કીધું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું. જે ભગવાનનું દેદીપ્યમાન તેજ જે છે એના દ્વારા ભગવાન આવૃત રહે છે. જે ભગવાનનું દેદીપ્યમાન તેજ જે છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે, બોડી અફલ્જન્સ. તો એ પ્રમાણે ભગવાને કહી દીધું. તો આપણને એમ થાય કે આપણે જે ભગવાનના આ સરસ આપણા માટે તો ભગવાને સાકાર રૂપમાં મૂર્તિ પૂજાનું જે આચાર્યોએ જે મૂર્તિ પૂજાનો પણ સ્વીકાર કર્યો છે, ભગવાને પોતે સ્વીકાર કરેલો છે મૂર્તિ પૂજા તરીકે. આપણને ઘરમાં આવીને આનંદ આપવા માટે થઈને ભગવાન આવ્યા છીએ.
આપણા ઘરમાં બિરાજમાન થાય છે અને આપણને ભક્તોને આનંદ આપે છે. આપણે તો ભગવાનના ઉત્સવો પણ ઉજવવા જોઈએ. આપણે જન્માષ્ટમી જે ઉત્સવો ઉજવીએ, ભગવાનના જે અલગ અલગ બધા ઉત્સવો જે છે એ પણ ઉજવવું જોઈએ. ઇસ્કોનમાં કારતક મહિનો અને માક્ષર મહિનો જે છે એ તો ભગવાનનો ખૂબ પ્રિય મહિનો છે. એ જ મહિનામાં ભગવાનની ભક્તિ બહુ કરવી જોઈએ. કારતક મહિનામાં તો ઇસ્કોનમાં દામોદર લીલા તરીકે દામોદર અષ્ટકમ પણ ગવાતું હોય છે અને ભગવાનને દીપ અર્પણ કરતા હોય છે બધા ભક્તો. તો આ બધી જે લીલાઓ જે છે એ શેના માટે ભગવાને કરી છે? આપણને ભક્તોને આનંદ આપવા માટે કરી છે. તો ખાસ ભગવાનના જે ઉત્સવો જે છે એ આપણે મનાવવા જોઈએ. અત્યારે જે જ્યાં ભગવાન રહી રહ્યા છે ત્યાં પણ એમની લીલાઓ ચાલુ જ હશે. એટલે એવું નહીં સમજવાનું કે ભગવાન નિરાકાર છે. ભગવાન સાકાર રૂપમાં છે. ભગવાન સાકાર રૂપમાં આપણી સામે પણ આવ્યા છે ને આપણને આનંદ આપવા માટે આટલું બધું ભગવાને આનંદ આપવા માટે આટલું કર્યું ને આપણે આ બધા શ્લોકોને ખૂબ સારી રીતે સમજવા જોઈએ. તો ભગવાને આવા વ્યક્તિઓને અલ્પ બુદ્ધિ વાળા અને મૂઢ કીધા છે ભગવાને. એ પછી ભગવાન કે છે, હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છું અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. આપણે કેમ નથી જાણતા? કેમ કે ભગવદ્ ગીતા આપણે બાજુ પર મૂકી દીધી છે. આપણે ખાલી લાલ કપડામાં બાંધી અને રાખવાની નથી, આપણે વાંચવાની છે. જે ભગવદ્ ગીતા છે ભગવાનનો લવ લેટર છે. આપણે એવી રીતે સમજવાનું કે ભગવાને આપણને લવ લેટર આપ્યો છે, આપણે ખોલવાનો છે ભગવદ્ ગીતાને. તો જો ભગવાનને તો આપણે બધી જ ખબર છે. આપણે એક જે બધી ગાયની વૃંદાવનમાં જે ભગવાન ગાયો ચરાવતા એની આપણે એક કથા જોયેલી હતી કે જે લીડર ગાય હોય એની પાછળ બધી ગાયો આવીને ઊભી રહે. જ્યારે વૃંદાવનમાં ગાયો ચરાવવા માટે નીકળતા, જ્યારે અવતાર ધારણ કર્યો ત્યારે પૃથ્વી ઉપર, અને ત્યારે બધી ગાયો આવીને ઊભી રહે અને 108 ગાયોને એવી લીડર ગાય બનાવેલી. અને પછી જે ગ્રુપની ગાયો હોય એ લીડર ગાય પાછી વળે એટલે એ ભગવાન પાસે આવી અને લીડર ગાય ઊભી રહે એટલે પછી પાછળ એ ગ્રુપની ગાયો જે છે એ બધી આવીને એમની પાછળ ઊભી રહેતી. અને એમાં એક ચાંદની નામની જે ગાય હતી એ રીસાઈ ગઈ એક વખત કે ભાઈ ભગવાનને ક્યાં ખબર પડે છે કે હું આવી કે ન આવી? તો મારે કેવી રીતે જાણવું કે ભગવાન કેવી રીતે જાણશે મને કે ભાઈ હું આવી કે ન આવી? લાવ મને એકવાર જોવા દે કે ભાઈ ભગવાન શું કરે છે, ભગવાન મને મૂકીને જતા રહે છે કે શું છે? પરંતુ ભગવાન તો અંતર્યામી છે. ભગવાનને તો બધી ખબર હોય છે અને એ વાંસળીનો સૂર રેલાવે છે. 108 સૂર રેલાવતા ભગવાન. અને એ જે લીડર ગાયો હતી એને બોલાવતા અને એ લીડર ગાયો ભગવાનની આજુબાજુ ગોળ રાઉન્ડમાં આવીને ઊભી રહેતી અને એ પછી જે પાછળની બધી ગ્રુપની ગાયો હોય એ એને ફોલો કરતી. તો આ રીતે ભગવાને જે એ ચાંદની માટે જે અલગ એક સૂર હતો એ વગાડ્યો અને ચાંદનીને ખબર પડી કે નહીં, આ તો ભગવાનને ખબર છે કે હું નથી. એટલે ભગવાનને આપણી પણ ખબર છે. અને ભગવાન એ પછી જે ચાંદની ગાય જે છે એ દોડીને આવે છે અને જબરજસ્ત ભગવાન પણ એમને વાલ કરે છે અને ચાંદની ગાય પણ વીંટળાઈ જાય છે ભગવાનને. તો આપણે પણ આ રીતે ભગવાન જે છે એને તો આપણી ખબર છે કે આપણે ક્યાં છીએ, શું છે. આમાં વોઇસ જતો રહ્યો પાછો. હૃદયમાં રહેલા છે. હરે કૃષ્ણ. મારો વોઇસ આવે છે ને બરાબર? બરાબર છે, બરાબર છે. એમને બરાબર આવે પ્રોબ્લેમ હશે. બરાબર આવે છે. ઓકે. તો આ જે જન્મ, જરા, મૃત્યુ અને વ્યાધિ જે છે એ આપણે અહીંયા આ લોકમાં છે અને આપણે એમાંથી બહાર નીકળવાનું છે. તો ભગવાન કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. હવે અહીંયા પાછો ભગવાને જે શબ્દ યુઝ કર્યો કે તે બ્રહ્મ તદ વિદુહુ. વિદુહુ એટલે જાણે છે, બ્રહ્મ. અને પાછો બીજો અહીંયા છે કૃષ્ણ અધ્યાત્મમ. તો આ જે શબ્દ જે છે ને હવે પાછો અર્જુનજી પકડે છે અને ભગવાનને હવે આખો જે કાલનો અધ્યાય છે ને આ શબ્દ પકડે છે અર્જુન આપણા માટે. અને એ પછી કાલનો જે આખો અધ્યાય છે આ શબ્દ પકડીને ભગવાન ચાલશે અને જવાબ આપશે. તો હવે અહીંયા શું કે છે ભગવાન કે મુક્ત થવા બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી, જરા એટલે શું કે ઘડપણ અને મરણ, એમાંથી મુક્ત થવા જે પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે અને તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે. બ્રહ્મ એટલે આત્મા. તો આપણા આત્માનું સ્વરૂપ કેવું છે?
અધ્યાત્મ છે, આપણું અધ્યાત્મ વાળું શરીર, આપણો જે આત્મા જે છે એનું સ્વરૂપ શુદ્ધ છે, પરંતુ એ માયા વડે અને ગુણો વડે ઢંકાઈ ગયેલા હોય છે, એટલે આપણે જે શરીરના ભોગો ભોગવીએ છીએ એને સાચું સુખ માની લઈએ છીએ, અને શરીરની જે ઈચ્છાઓ જે હોય છે એને આપણે સાચું સુખ માની લેતા હોય છે. પણ આપણે આત્માને પોષણ આપવાનું છે, અને આપણે જે આ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે ભગવાનને, તો આપણે જે એ જ ભગવાનને શરણ ની શરણ લે છે એવું અહીંયા ભગવાન કે છે. તો જે ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે તેઓ વસ્તુતઃ મને પામે છે એવું ભગવાન કે છે. તો જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો આ જે શ્લોક છે ને એ ખૂબ મહત્વનો છે, અને ભગવાન આમાં કહે છે કે જે મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો અને યજ્ઞની સર્વ પદ્ધતિઓનો, આપણે આગળના 6 અધ્યાયોમાં શીખ્યા કે યજ્ઞ એટલે શું. તો યજ્ઞ જે પણ કંઈ આપણે દાન, ધર્મ, તપ જે પણ આપણે કરીએ છીએ એને યજ્ઞ કહેવાય. તો યજ્ઞ, અને આ કળિયુગમાં યજ્ઞ એટલે યજ્ઞાનામ જપે યજ્ઞોસ્મિ. તો અને ભગવાને શું કીધું, આખા જગતનો, ઇવન દેવોનો પણ, અને યજ્ઞની સર્વ પદ્ધતિઓના નિયામક કોણ છે, અલ્ટિમેટ એન્જોયર કોણ છે, ભોગતા કોણ છે, તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ છે, અને ભગવાનની માલિકીનું છે. જો એ મને જાણે છે તો એ પોતાના મૃત્યુ સમયે પણ ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો આ ભીષ્મ પિતામહ જે છે એમનું મૃત્યુ કેવી રીતે થયેલું, ભગવાનની સામે થયેલું. તો આપણને ભગવાન, આપણે ભગવાનને જો ભજીશું અને આ યોગનો અભ્યાસ કરશું તો ભગવાન કહે છે કે તું મને મૃત્યુ સમયે પણ જાણી શકે છે. તો એ એવા ભક્તને ભગવાન ખુદ લેવા માટે આવે છે. તો અહીંયા આ જે ભીષ્મ પિતામહ જે છે એ ભગવાનના ખૂબ મહાન ભક્ત હતા, અને એમને ખબર હતી કે જે ભગવાન જે છે પૂર્ણ પુરુષોત્તમ છે, અને બધાના યજ્ઞ, દાન, તપ બધાના કંટ્રોલર છે. તો પાંડવોને કહે છે કે ભાઈ ચાલો, યુદ્ધ પૂરું થયું એ પછી પાંડવોને કહે છે કે હવે તમારા દાદાનો જવાનો સમય આવી ગયો છે, ચાલો તૈયાર થઈ જાઓ અને આપણે જઈએ. આ જે ભગવાન, જે ભીષ્મ પિતામહ છે એમની પાસે પાંડવોને લઈને આવે છે, ત્યારે યુધિષ્ઠિર જે છે એ ખૂબ દુઃખી હોય છે કે ભાઈ, યુધિષ્ઠિર કહે છે કે ભાઈ મારા માટે થઈ અને આ બધાના જે મૃત્યુ થયા, આટલા મૃત્યુ થયા યુદ્ધમાં, અને એ મારા લીધે થયા કે ભાઈ હું રાજા બનવાનો હતો, તેથી આ બધા મૃત્યુનું કારણ જે છે હું બન્યો. તો ભગવાન એમને સમજાવે છે કે નહીં, તમે એકવાર તૈયાર થઈ જાઓ અને ચાલો ભીષ્મ પિતામહ પાસે. અને જે યુધિષ્ઠિર એમની પાસે આવે છે ત્યાં સુધી એટલા દુઃખી હોય છે, અને યુધિષ્ઠિરને જે છે ભગવાન સમજાવે છે કે ભાઈ તારા કારણે નથી થયું, પણ તે છતાં તેઓ માનતા નથી. પણ તો પણ ભગવાનની ઈચ્છા માટે થઈ અને ભીષ્મ પિતામહ પાસે આવે છે. ભીષ્મ પિતામહના મોઢે ભગવાન જે છે એ બધું બોલાવડાવે છે, અને જે યુધિષ્ઠિર દુઃખી હોય છે એમાંથી એમને બહાર લાવે છે. અને ભીષ્મ પિતામહ જે છે એમને કહે છે યુધિષ્ઠિરને કે ભાઈ તમે કેટલા શક્તિશાળી હતા, તમને જ રાજ્ય આવવું જોઈએ, તમારો જ હક હતો રાજ્ય ઉપર. ભીષ્મજી છે તે કૃષ્ણજીનો હાથ પકડે છે, એટલે વારસાગત રીતે પણ તમે હકદાર હતા, આ જે રાજ્ય જે છે એને તમને જ મળવું જોઈતું હતું. એટલે આ બધું જે યુધિષ્ઠિરને કહે છે ભીષ્મ પિતામહ, એટલે એમને થોડીક શાંતિ થાય છે. અને એ પછી જે ભીષ્મ પિતામહ જે છે એ કૃષ્ણજીનો હાથ પકડે છે, અને એક હાથ પકડી અને એ ભગવાનની સ્તુતિ કરે છે, અને વાંગમયી પૂજા કરે છે ભગવાનની. અને એ સ્તુતિ જે છે, વિષ્ણુ સહસ્ત્ર નામનો જે સ્તોત્ર જે છે એ બોલે છે, અને એ પછી એ વીર રસમાં ભગવાનને યાદ કરતા કરતા મૃત્યુ પામે છે. તો જો આવું મૃત્યુ પણ મળવું ને એ ખૂબ ભાગ્યવાન જે મનુષ્ય હોય ને એને આવું મૃત્યુ મળે. તો ભગવાન કહે છે કે તમે, એટલે ભગવાનને એ કહે છે ભીષ્મ પિતામહ કે ભાઈ યુદ્ધમાં મારી સામે તમે પૈડું લઈને જ્યારે ધસી આવ્યા હતા, ત્યારે તમારા વાળ ઉપર જે ધૂળના રજકણો હતા, મારા જે તીર તમને ઘસાઈને જતા હતા, એમાં તમારા શરીર ઉપરથી જે લોહીની તસ્સીઓ ફૂટી હતી, અને એ બધું જે સ્વરૂપ જે ભગવાનનું હતું એ સ્વરૂપમાં યાદ કરતા કરતા જે ભીષ્મ પિતામહ જે છે એ દેહ જે છે એ છોડે છે, અને ભગવાનને એ રીતે યાદ કરતા વીર રસ, જે ભીષ્મ પિતામહ છે એ વીર રસમાં ભગવાનની ભક્તિ કરતા હતા. તો આ રીતે ભગવાનને યાદ કરતા કરતા એ મૃત્યુ પામે છે.
તો આખા જગતના જે પ્રાણીઓના બધાના પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, જે બી મનુષ્યો, એ બધાના જગતના પાલનહાર કોણ છે? તો ભગવાન કૃષ્ણ છે. તો આ રીતે આજે ભગવાન કહે છે કે મૃત્યુ સમયે પણ મને જાણી શકશે. તો આવું મૃત્યુ પણ મળવું અને મૃત્યુને આપણે કેવી રીતે સુધારવું એ પણ આપણા હાથમાં છે. તો કાલનો અધ્યાય પણ ખૂબ મહત્વનો છે. અને આર્ટ ઓફ લિવિંગ તો આપણે ઘણા બધા એવા જે છે કે આપણે શીખ્યા છીએ. આર્ટ ઓફ લિવિંગના એવા હમણાં તો જે સંસ્થાઓ છે એ પણ ક્લાસ ચલાવી રહી છે. પણ આર્ટ ઓફ ડાઈંગ જે છે એ ભગવાને આપણને ભગવદ્ ગીતામાં સમજાવ્યું છે કે આપણા મૃત્યુને આપણે કેવી રીતે સુધારવું જોઈએ. તો આ જે કાલનો જે અધ્યાય છે એમાંથી આપણને જાણવા મળશે કે આર્ટ ઓફ ડાઈંગ જે છે એની ફોર્મ્યુલા જે છે ભગવાને કાલના અધ્યાયમાં આપણને આપી છે. અને પાછા જે બ્રહ્મ અને અધ્યાત્મ શબ્દ જે છે એ ભગવાન અર્જુનજી જે પકડે છે અને એ અધ્યાય જે શબ્દો ઉપરથી કાલનો જે અધ્યાય જે છે એ પાછો આખો ભગવાન કે છે અર્જુનને. તો આ રીતે કાલનો પણ અધ્યાય ખૂબ મહત્વનો છે. આર્ટ ઓફ ડાઈંગ જે ભગવાન આપણે આપણા મૃત્યુને કેવી રીતે સુધારવું એ કાલે ભગવાન આપણને સમજાવશે. તો કાલના અધ્યાયમાં પણ આપણે જોડાયેલા રહીશું. તો અહીંયા જે આજનો અધ્યાય જે છે એ ખૂબ મહત્વનો હતો અને ખૂબ સરસ રીતે સમજ્યા આપણે. તો આજનો અધ્યાય અહીંયા પૂરો થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ખૂબ સરસ આજનો અધ્યાય આપણે અહીંયા સમજ્યા. અને તમે મને શાંતિથી ધ્યાનથી સાંભળી એના માટે ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.